नमस्कार मित्रों, आप सबनो हार्दिक अभिवादन छे। नर्मद साहित्य सभा सूरत वती आजे एक अत्यंत सरस मजाना प्रवचन माटे आपणे सौ भेगा थया छे। भारतीबेन राणे आजे प्रवास आ एमनो स्पेशलाइजेशन नो सब्जेक्ट छे अने तेओ खूब फर्या छे, विश्व प्रवासी छे। तेमनो परिचय पण मेळवीशुं अने एमनो आ माननीय प्रवचन आपणे सांभळीशुं। नर्मद साहित्य सभाना माननीय प्रमुख डॉक्टर प्रफुल्लभाई देसाई, उपप्रमुख महोदया प्रज्ञाबेन वशी जेओ आजनी आ सभाना अध्यक्ष छे, श्री बकुलेशभाई देसाई अमारा बीजा उपप्रमुख छे, अमारा मंत्री महोदया यामिनीबेन व्यास, आप सबनुं हार्दिक अभिवादन छे अने उत्साहभेर જેમનું અભિવાદન કરીએ છીએ એવા ડૉક્ટર ભારતીબેન રાણે આજના મુખ્ય વક્તા બારડોલીથી આપણી સાથે જોડાયા છે। સૌથી પહેલા પ્રજ્ઞાબેનને વિનંતી કરીશું સભાના અધ્યક્ષા તરીકે કે આપ સૌનું હાર્દિક અભિવાદન કરો। પ્રજ્ઞાબેન વશી પ્લીઝ। બિલકુલ, નમસ્કાર મિત્રો। નર્મદ સાહિત્ય સભા તરફથી હું આજે અમારી કમિટીના તમામ ઉપપ્રમુખ બકુલેશભાઈ, પ્રમુખ પ્રફુલ્લભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી બકુલેશભાઈ દેસાઈ, મંત્રી શ્રી નરેશભાઈ, મંત્રી શ્રી યામિનીબેન અને જેટલા ભાવકો આપણી સાથે જોડાયા છે એ બધાને આવકારું છું અને ખાસ તો જેના વક્તવ્ય માટે આતુરતાથી આપણે છેલ્લા બે ચાર દિવસથી રાહ જોઈ રહ્યા છીએ એવા વિશ્વ પ્રવાસીની કહીએ તો ચાલે એ ખિતાબ આમ તો એમને મળેલો પ્રીતિસેન બેનને, પ્રીતિસેન ગુપ્તાને આપણે વિશ્વ પ્રવાસીની એવું કહીએ છીએ, પણ હવે એ આપણા આ ડિસ્ટ્રિક્ટના એટલે કે દક્ષિણ ગુજરાત ને વણી લઈએ તો આપણા ભરતીબેન હવે ન પહોંચે રવિ ત્યાં પહોંચે આ નિબંધકાર એવું કહી શકાય એવા ઉત્તમ પ્રવાસ નિબંધકાર તરીકે જેમણે નામના મેળવી છે, એમની અનેક કોલમો પ્રવાસ નિબંધ ઉપર ચાલી રહી છે એવા અને અનેક પુસ્તકો થયા છે એવા ડોક્ટર અને નિબંધકાર, લેખિકા, વાર્તાકાર, કવિયત્રી, એમને શું કહેવું મારે કે કયા ઉપનામો આપવા, વિશેષણ લગાવવા સમજ પડતી નથી, પણ આજે ભારતીબેનને મેળવીને નર્મદ સાહિત્ય સભા આનંદ અનુભવે છે અને ગૌરવાન્વિત થઈ છે। અમે ખૂબ જ આનંદથી એમને આવકારીએ છે, સાથે સર્વ ભાવકોને આવકારીએ છે અને હવે આપણે કાર્યક્રમ શરૂ કરીએ છીએ। થેન્ક યુ વેરી મચ પ્રજ્ઞાબેન, વિનંતી કરીશું અમારા મંત્રી મહોદયા યામિનીબેન વ્યાસને। યામિનીબેન, આપ ભારતીબેનનો અને ખાસ તો આપણે જે વ્યાખ્યાન માળા હેઠળ ભેગા થયા છે એના વિશેની વિગતો આપો પ્લીઝ, અને પછી ભારતીબેનનો પરિચય કરાવો। જી, થેન્ક યુ વેરી મચ નરેશભાઈ, પ્રમુખશ્રી, આજના કાર્યક્રમના પ્રમુખશ્રી, નર્મદ સાહિત્ય સભાના ઉપપ્રમુખ પ્રજ્ઞાબેન વશી, બીજા ઉપપ્રમુખ બકુલેશભાઈ દેસાઈ, આજના મુખ્ય વક્તા ખૂબ વાલા એવા ડોક્ટર ભારતીબેન રાણે અને જોડાયેલા સમગ્ર ભાવકો સૌનું પ્રજ્ઞાબેને સ્વાગત કર્યું છે, હું આવકાર આપું છું। મારે આજે ભારતીબેનના પરિચયની સાથે જેમની સ્મૃતિમાં વ્યાખ્યાન માળા છે એમનો ટૂંકમાં પરિચય અને નર્મદ સાહિત્ય સભા વિશે થોડું એ કહેવાનું છે। સૌથી પહેલા નર્મદ સાહિત્ય સભા વિશે કહું છું કે નર્મદ સાહિત્ય સભાનો ઇતિહાસ અને કાર્ય ખૂબ વિશાળ છે, પણ ખૂબ ટૂંકમાં કહું તો નર્મદ સાહિત્ય સભા સુરત એવી વિશિષ્ટ સંસ્થા છે કે જે દાયકાઓ પૂર્વે એક જ સાહિત્યિક વિભૂતિની સ્મૃતિમાં સ્થપાય છે। 80 વર્ષ જૂની આ સંસ્થા છે અને આ 80 વર્ષના ગાળા દરમિયાન અત્યાર સુધીમાં માત્ર 4 જ પ્રમુખો થયા છે આજીવન। મુરબી ડોક્ટર વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી, ડોક્ટર જયંતભાઈ પાઠક, ડોક્ટર રતન માર્શલ, મુરબી પૂજ્ય ભગવતી કુમાર શર્મા અને હાલમાં પ્રમુખ પદે ડોક્ટર પ્રફુલ્લભાઈ દેસાઈ છે। નર્મદ સાહિત્ય સભા દ્વારા થતા કાર્યોમાં ગુજરાતી ભાષા સાહિત્યનો પ્રચાર પ્રસાર, ગુજરાતી ભાષાના સાહિત્ય સર્જન અને સર્જકને પોંખવા, ભાષા સાહિત્ય શિક્ષણ સંસ્થાની વૃદ્ધિ અંગે વ્યાખ્યાનો જેવા કાર્યક્રમો થાય છે। નર્મદ સાહિત્ય સભા તરફથી દિવંગત અને પીઢ સાહિત્યકારો સુરતના એમના લગભગ 12 જેટલા ચંદ્રકો, પારિતોષિકોને લાઈફ ટાઈમ ચંદ્રક એમના નામથી એનાયત કરવામાં આવે છે। 7 ચંદ્રકો હતા અને બીજા 5 જે અત્યારના સાહિત્યકારો જે થઈ ગયા, શ્રી જયંત પાઠક, શ્રી ભગવતી કુમાર શર્મા, શ્રી નાનુભાઈ નાયક, શ્રી જનક નાયક અને શ્રી મનહરલાલ ચોકસીના
नामे चंद्रको बीजा पांच अपाय छे। उपरांत प्रतिवर्ष केतन मुंशी वार्ता स्पर्धा हमणा ज 13 नो परिणाम आव्यु 2020 नो नर्मद जयंती ना विशेष कार्यक्रम थाय छे अने वाघ बारस निमित्ते आ खास अनोखो कार्यक्रम छे के विविध भाषा ने काव्य कृतिओनो पठन अहीं थाय छे। અને એક વાત ખાસ છે કે 80 વર્ષમાં એક પણ વર્ષ આ કાર્યક્રમ ચૂકાયો નથી। જે અત્યારે 2020 માં જે કપરો કાળ હતો કોરોનાનો એમાં પણ અમે ઓનલાઈન કાર્યક્રમ કરીને આ પ્રણાલી સાચવી લીધી છે। ઉપરાંત તરહી મુશાયરાઓ સર્જક સાથે સવાર એવા કાર્યક્રમો નિયમિત રૂપે થાય છે અને પ્રતિવર્ષ 13 જેટલી વ્યાખ્યાન માળાઓ યોજાય છે। તે પૈકી આજે વ્યોમેશચંદ્ર જનાર્દન પાઠકજીની સ્મૃતિમાં યોજાયેલ વ્યાખ્યાન માળામાં આપણે અહીં મળી રહ્યા છે। હવે જેમની સ્મૃતિમાં વ્યાખ્યાન માળા યોજાય છે તો એ આજના જે સંસ્કાર પુરુષ છે સુરતનું કલારત્ન છે એમના વિશે થોડુંક કહું તો કે બેરિસ્ટર શ્રી પાઠકજી કવિ નર્મદ અવસાન બાદ પણ સુરતના સમાજ જીવન સાહિત્ય સંગીત કલાના સાંસ્કૃતિક જીવન અને રાજકીય વિચારધારા વગેરે પર પ્રબળ અસર કરનારા અનેક સાહિત્ય સંસ્કાર પુરુષો માં એઓ મોકરે હતા। 1905 ગુજરાતી સાહિત્ય પરિષદ સ્થાપનારા રણજીતરામ વાવાભાઈ મહેતા તો પછીથી પરિષદને સાથે લઈ અમદાવાદ ચાલ્યા ગયા પણ ત્યાર પછી પણ તેમની ખોટ સુરતમાં વર્તાઈ નહોતી એવા સંસ્કાર પુરુષોમાં પહેલું નામ એટલે બેરિસ્ટર શ્રી વ્યોમેશચંદ્ર જનાર્દન પાઠકજીનું મૂકવું જ પડે। સમાજ સુધારા શિક્ષણ સાહિત્ય સંગીત નાટ્ય અને યુવા પ્રવૃત્તિ સાથે એઓ ગાઢ સંકળાયેલા છે। 1915 તેઓ એમએ થઈ નાનપુરા સાર્વજનિક હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ બન્યા। 1918 જ્યારે એમટીબી કોલેજ સ્થપાય ત્યારે એઓ ઇકોનોમિક્સ અને હિસ્ટ્રીના પ્રોફેસર થયા। એ જ વર્ષે એમના સસરા મોહનલાલ દવે પત્ની જયમન ગૌરી વગેરે સાથે મળીને સુરતમાં સુરત સાહિત્ય મંડળ સ્થાપ્યું। 1923 એમાં બીજા શહેરોના સાહિત્યકારો પણ જોડાયા અને સંસ્થા ગુજરાત સાહિત્ય મંડળ નામે ઓળખાઈ। વ્યોમેશચંદ્ર અંગ્રેજી અને ગુજરાતીમાં સુંદર નિબંધો લખતા એમના એક નિબંધને તત્કાલીન વાઇસરોયે રૂપિયા 1100 તે વખતના 1100 રૂપિયા પ્રથમ પારિતોષિક આપેલું। તેઓ વિદ્વાન શિક્ષણ શાસ્ત્રી કુશળ અધ્યાપક શાસ્ત્રીય સંગીતના જ્ઞાતા સફળ નાટ્ય લેખક નાટ્ય દિગ્દર્શક સંસ્કૃતના પ્રખર પંડિત પ્રભાવશાળી વક્તા ઉમદા ચિત્રકાર અને લોકપ્રિય સમાજ સુધારક હતા। એમટીબી કોલેજમાં તેમણે વિદ્યાર્થીઓની ઓલ ટેલેન્ટ ક્લબ સ્થાપીને વિદ્યાર્થીઓની ચિત્રકળા નાટક સંગીત વકૃત્વ રમતગમત વગેરે અનેક વિવિધ ક્ષેત્રમાં પ્રતિભાઓ સંકોરી આપી। 1921 ગુજરાતી સાહિત્ય મંડળના નેજા હેઠળ તેમણે નવી ત્રણ સંસ્થાઓ સ્થાપી ફાઇન આર્ટ સોસાયટી સુરત સંસદ અને સુરત યુવક સંઘ। એટલે એમનું કાર્ય એટલું બધું વિશાળ છે પણ આપણે તો ટૂંકમાં જોઈએ સુરત અને બીજા શહેરોમાં અનેક નાટકો ભજવ્યા એમણે 7-8 નાટકો લખ્યા ભજવ્યા અને દિગ્દર્શન પણ કર્યું। એમના નાટકો વહેમી અને જીવતી જુલિયટ ખૂબ વખણાયું હતું અને આ ઉપરાંત તેમણે હિન્દી રાષ્ટ્રભાષા બનાવવાની ઝુંબેશ પણ ઉપાડી હતી કે હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા બાબત અને 1934 રાષ્ટ્રભાષા પ્રચારક મંડળનું કાર્યાલય પણ શરૂ કરાવ્યું। સંસ્કૃત ભાષા સામાન્ય જનતામાં લોકપ્રિય બને તે હેતુથી રા બ કમળાશંકર ત્રિવેદી વગેરે સાથે મળી ગિરવાણ વાઘ વિલાસીની સભા સ્થાપી। પાઠકજી ગુજરાત કલા પ્રદર્શન સંસ્થામાં પણ કાર્યરત રહ્યા હતા। 1939 તેમણે નર્મદ સાહિત્ય સંસ્થા સ્થાપી અને પોતાના પટ્ટ શિષ્ય જેવા વિષ્ણુ પ્રસાદ ત્રિવેદીને પ્રમુખ બનાવ્યા। ત્યારબાદ તેઓ મુંબઈ સ્થળાંતર કરી ગયા ત્યાં વકીલાત શરૂ કરીને લોકપ્રિય થયા અને 23 માર્ચ 1945 રોજ 52 વર્ષે તેઓ મૃત્યુ પામ્યા। આમાં સુરતના લાડીલા સંસ્કારી પુરુષની સ્મૃતિમાં આજે જે વ્યાખ્યાન માળા થઈ રહી છે એમના મુખ્ય વક્તા ભારતીબેન રાણેનો ટૂંકમાં પરિચય આપું છું। એમને બહુ નહીં ગમશે, એમણે મને કહ્યું હતું કે બહુ નહીં કહીશ પણ જે મુખ્ય છે તો મારે કેવું પડેગા, એમનો પરિચય આપું તો આખો કાર્યક્રમ પૂરો થાય। અને સ્વજન છે, અંગત મિત્રતા છે એમની સાથે, એમનો પરિચય આપતા એકચ્યુઅલી બહુ ખૂબ આનંદ થાય છે, આનંદ અને ગૌરવ અનુભવ છે। ટૂંકમાં કહું તો કે અમે એક જ હોસ્પિટલમાં સાથે હતા, હું લેબ ટેકનિશિયન અને એવું ગાયનેકોલોજીસ્ટ। અત્યાર સુધીમાં એમના કુશળ હાથોએ અસંખ્ય બાળકોને જન્મ કરાવ્યો હશે પણ એવું એટલી જ કુશળતાથી શબ્દો પણ જન્માવી શકે છે। એટલા માટે જ કહું છું કે એમના જે નિબંધ પ્રવાસના નિબંધનું પુસ્તક હતું
તો એના પરથી અમે એક વખતે એટલા માટે સર્જી શકાય કે એમના શબ્દો એટલા બધા સરસ હતા, ભાવવાહી અને આંખ સામેથી પસાર થઈ જાય. આજે મિત્રો તમને ખૂબ મજા જ પડવાની છે, એમનો વસલ ભાવ છે જ મારા પર. તો ટૂંકમાં પરિચય આપું, નરેશભાઈ આપ સ્ક્રીન પર પણ બતાવશો એટલે હું એ પરિચય આપું છું. જરૂર. ભારતીબેન, ડોક્ટર ભારતીબેન રાજીવ રાણે, જન્મસ્થળ મુંબઈ. જે જે બાળક આ કરી રહ્યું છે તે તોફાન બંધ કરે, એના વાલીઓને પણ વિનંતી કરીએ પ્લીઝ આ ડિસ્ટર્બ કરવું એ બિલકુલ સારી ટેવ નથી. એમને સમજાવજો બાળકને, એને પાછું લેવાનું પણ સમજાવજો. યામિનીબેન. જી, ભારતી રાજીવ રાણે, જન્મસ્થળ મુંબઈ, અભ્યાસ એમડી ડીજીઓ ગાયનેકોલોજીસ્ટ, વ્યવસાય પતિ ડોક્ટર રાજીવ રાણે સાથે સ્નેહાંજલિ હોસ્પિટલ બારડોલી. રાજીવભાઈનું નામ હંમેશા એમની સાહિત્યિક પ્રવૃત્તિ કે પ્રવાસને સાથે એવો સાથે જ હોય કે પછી એમનું જે મેડિકલ વર્ક હોય, એટલે રાજીવભાઈ અલગ ગણાય જ નહીં, ભારતીબેન રાજીવભાઈનું સાથે જ નામ લેવું પડે. એમના રસના વિષય છે 85 દેશોનો સંસ્કૃતિ, ઇતિહાસ, ભૌગોલિક આશ્ચર્યો તથા લોકજીવનના અભ્યાસ અર્થે પ્રવાસ, ફોટોગ્રાફી, ઉર્દુ ભાષા અને લિપિનો અભ્યાસ તથા લલિત કલાઓ, પ્રકાશિત પુસ્તકો તથા પારિતોષિકો, લલિત નિબંધ સંગ્રહ ક્ષણોને પાંદડે ઝાકળ છલોછલ ને ગુજરાતી સાહિત્ય પરિષદનું ભગિની નિવેદિતા પારિતોષિક તથા મુંબઈની કલા ગુર્જરી સંસ્થાનું ગીરા ગુર્જરી પારિતોષિક, એમના અસંખ્ય પારિતોષિકો છે, હું મુખ્ય જ લઈશ. પ્રવાસ નિબંધ સંગ્રહ ઇપ્સિતાયનને ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીનું પારિતોષિક 2017 થી. આ પુસ્તક વીર નર્મદ યુનિવર્સિટીમાં એમએ નું પાઠ્ય પુસ્તક છે, એ ખૂબ ગૌરવની વાત છે. પ્રવાસ નિબંધ સંગ્રહ બેન આપનો માઇક્રોફોન, યામિનીબેન આપનો માઇક્રોફોન. યામિનીબેન તમારો માઇક્રોફોન બંધ છે. એમને ઇન્ટરનેટ કનેક્ટિવિટીના કંઈક પ્રશ્ન લાગે છે. યામિનીબેન આપનું માઇક્રોફોન બંધ છે. યામિનીબેન મારો અવાજ આપના સુધી પહોંચે છે? આપનું માઇક્રોફોન બંધ છે ને, પ્લીઝ ચાલુ કરો. પાછું આપો. હા, થયું. જી થયું થયું. એટલે પહેલેથી પરિચય આપો? ના જી ના ના. તમે એમએ ના પાઠ્યપુસ્તક સુધી આવ્યા હતા? ઓકે ઓકે ઓકે, સારું સારું સારું. હા જી હા જી. પ્રવાસ નિબંધ સંગ્રહ પગલાના પ્રતિબિંબને ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીનું પારિતોષિક, લઘુ નવલ પાંખેથી ખર્યું આકાશને ગુજરાતી સાહિત્ય પરિષદનું શ્રેષ્ઠ નવલકથા માટેનું શ્રી પ્રિયકાંત પરીખ પારિતોષિક તથા ગુજરાત સાહિત્ય અકાદમીનું પણ પારિતોષિક પ્રાપ્ત થયું છે. હૃદય લિપિ કાવ્ય સંગ્રહને ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીનું પ્રથમ પારિતોષિક તથા ગુજરાતી સાહિત્ય પરિષદનું પણ પ્રથમ પારિતોષિક પ્રાપ્ત થયું છે. 2013 નું કુમાર શ્રેષ્ઠ લેખિકા પારિતોષિક શ્રીમતી કમલા પરીખ પારિતોષિક. પ્રવાસ નિબંધ સંગ્રહ રણ તો રેશમ રેશમ 2018 માં. પ્રવાસ નિબંધ સંગ્રહ ઉજાસ નો પ્રવાસ. આપનું માઇક ફરીથી બંધ થયું છે બેન. અવાજ નતો આવતો એને, ઓલમોસ્ટ છેલ્લે સુધી આવી ગયો હતો. યા, હવે સંભળાય છે? અને અવાજ નથી આવતો. હેલો, હવે આવી ગયો. હવે આવી ગયો. આવે છે આવે છે. તો હું ફરીથી પેલું એમએ વાળું હતું ત્યાંથી? ના ના ના, જરૂરી નથી.
જરૂરી નથી તમે ઓલમોસ્ટ પૂરું કર્યું ત્યાં સુધી અવાજ હતો ઓકે હા જી હા જી અખબારોમાં પ્રકાશિત સર્જન સાંજે દૈનિક નવનિર્માણમાં લલિત નિબંધોની કોલમ રૂપજળની છીપના મોતી ગુજરાત મિત્ર અખબારમાં પ્રવાસ નિબંધોની કોલમ પ્રવાસી પારાવારના દિવ્ય ભાસ્કર અખબારમાં પ્રવાસ નિબંધોની કોલમ યાત્રા સંદેશ અખબારમાં પ્રવાસ નિબંધોની કોલમ પ્રવાસ તો મિત્રો આ થયો એમનો ટૂંકમાં હું કહું ને ખૂબ ટૂંકમાં શાબ્દિક પરિચય પણ એવો આપણા વાલા વિશિષ્ટ વ્યક્તિ છે આપણે દ્રશ્ય શ્રાવ્ય રજૂઆત દ્વારા પણ એમના વિવિધ પ્રવાસોનો પ્રસાદ માણીશું તો હું નરેશભાઈને વિનંતી કરું છું એ અહીં પ્રસ્તુત કરવા માટે નરેશભાઈ પ્લીઝ થેન્ક યુ વેરી મચ યામિનીબેન તમે સરસ પ્રવાસ આપ્યો આપણી સાથે પહેલી જ વખત આવું બન્યું છે કે મીટિંગમાં કોઈ એક વિદ્યાર્થી એવો છે કે જે સ્ક્રીનને ચિત્રી રહ્યો છે અને હવે મને સમજાઈ ગયું એટલે હું એમને આ મીટિંગમાંથી દૂર કરી શક્યો છું વી ગો હેડ ભારતીબેનનો તમે સરસ મજાનો પરિચય આપ્યો તમે કહ્યું તે પ્રમાણે બહુવિધ બહુ આયામી એવું એમનું વ્યક્તિત્વ છે કેટલું બધું સરસ લખ્યું છે કેટલા બધા સરસ એમના પ્રજ્ઞાબેને પણ ઉલ્લેખ કર્યો કે કેટલા બધા અખબારોમાં મૃગજળની છીપના મોતી પ્રવાસી પારાવારના વર્ષો સુધી આપણે આ વાંચ્યા છે યાત્રા દિવ્ય ભાસ્કરમાં સંદેશમાં એમનો પ્રવાસ નામની કોલમ આ અત્યંત લોકપ્રિય પણ છે બહુ જ યોગ્ય રીતે પ્રજ્ઞાબેને કહ્યું તે પ્રમાણે તેઓ આપણા પ્રીતિ સેનગુપ્તા છે તો એવા ભારતીબેન આપણી સાથે છે તેનો આપણને વિશેષ આનંદ છે ભારતીબેનને અમે એક નાનકડો પ્રશ્ન એવો પૂછ્યો કે બેન તમે કુલ જે તમારો પ્રવાસ કર્યો તેને તમે કેવી રીતે વર્ણવો કોઈ એક વ્યક્તિ વધુ સ્ક્રીનને ડિસ્ટર્બ કરી રહી છે આઈ એમ સો અનહેપી અબાઉટ ધેટ હું એને પ્રયત્ન કરી રહ્યો છું કે શોધીને આ સભામાંથી બહાર કરી શકાય એમના કોઈ વાલી હોય તો એ ચોક્કસ કોઈ શાળાના વિદ્યાર્થી છે અને શાળામાંથી તેઓ આ શીખ્યા છે એમના વાલી જો સાથે હોય તો એમને વિનંતી કે બાળકને આવું કરતા રોકો યસ તો આ ભારતીબેનને વિનંતી કરી કે તમારા પ્રવાસો આટલા બધા છે તેને તમે ઓછા શબ્દોમાં ઓછા ચિત્રોમાં અમને કેવી રીતે કહી શકો તો એમણે જે જણાવ્યું તે આ છે એમના પ્રવાસની શરૂઆત એમણે 1995 કરી હતી અને આ વર્લ્ડ ઇન વન કન્ટ્રી ગણાતા દક્ષિણ આફ્રિકાથી તેમણે શરૂઆત કરી હતી દક્ષિણ આફ્રિકાનો આ પ્રિટોરિયા છે તમે જાણો છો મહાત્મા ગાંધીના પ્રસંગો અહીં બન્યા હતા કેપટાઉન દક્ષિણ આફ્રિકાનું આહા બહુ સુંદર બેકન આઇલેન્ડ અદ્ભુત છે તમે જુઓ કેટલા બધા સુંદર અને આ એમના મોટા ખજાનામાંથી પસંદ થયેલા થોડા ચિત્રો છે અદ્ભુત દિવ્યાંગ તમને ફરીથી વિનંતી કરું છું તમે મહેરબાની કરીને આ સભાને ડિસ્ટર્બ ન કરો દિવ્યાંગ તમે સમજો છો કે તમે એનો જવાબ આપો છો ત્યારબાદ યુરોપીય દેશોમાં 5 વખત જઈને અંતરિયાળ પ્રદેશમાં લોકજીવનની સાથે ઉત્પ્રોત થઈને લાંબુ રહેવાનું થયું અને તેમાં વિશ્વના નાનામાં નાના દેશો આંદોરા વેટિકન અને સેન મરીનોનો પ્રવાસ તેમણે કર્યો ઓસ્ટ્રિયા યુરોપનું આ એક ચિત્ર જુઓ અને કેટલી ખૂબસૂરતી છે તેનો અંદાજ તમને આવશે આ રૂરલ ઓસ્ટ્રિયા છે યુરોપનું ગ્રામીણ ઓસ્ટ્રિયા તમે એના ઘરો અને ફૂલોની સજાવટો અને એમનું લોકજીવનનો અંદાજ આપણે નાનાથી મળે છે એશિયન દેશોમાં ફરીને પૂર્વીય સંસ્કૃતિનો પુનઃ પરિચય અને તેમાં પણ ખાસ કરીને જાપાનના ચેરી બ્લોસમના ફૂલો ખીલતા જાય તેમ તેમ ઉત્તરાભિમુખ મુસાફરી કરીને વસંતનો લખલૂટ વૈભવ તેમણે માણ્યો છે મને યાદ છે આજ તક એક કાર્યક્રમ એક વખત એવો કર્યો હતો કે ભારતમાં કેરળથી વરસાદ દાખલ થાય ત્યારથી એક ટીમ વરસાદ જેમ જેમ દેશમાં આગળ જાય તેમ તેમ રોજ એની સાથે મુસાફરી કરતા હતા ભારતીબેન અને રાજીવજીએ તે રીતે ચેરી બ્લોસમના ફૂલો જેમ જેમ ખીલતા જાય તેમ તેમ એ વિદેશનો પ્રવાસ ઉત્તરાભિમુખ ઉત્તર દિશામાં તેઓ કરતા રહ્યા અને એમાંથી જે થોડું આપણને ચિત્રો એમણે મળ્યા છે તે અદ્ભુત છે હું આપને ધ્યાન ખેંચી રહ્યો છું ડેમ્બુલા શ્રીલંકા એશિયાનો આ ચિત્ર છે શ્રીલંકામાં હો ત્યારે ગૌતમ બુદ્ધની વિશાળ પ્રતિમાઓ હંમેશા ધ્યાન ખેંચતી હોય છે અને અહીંથી આપ ચેરી બ્લોસમની ખૂબસૂરતી જુઓ જાપાનનું આ સાકુરાનું ચિત્ર છે એકમાત્ર વૃક્ષ તમે જુઓ સ્વર્ગીય વૃક્ષ સુધી એની કલ્પના આપી શકાય એટલું સુંદર છે નિકોન થી આપણે પરિચિત છીએ કારણ કે એ શબ્દ આપણે ટેકનોલોજીમાં વારંવાર વાપર્યો છે શહેર છે ત્યાંનું અને આ નિકોનનું એક ચિત્ર છે તે જ રીતે જાપાનનું નિકોન તમે જુઓ જ્યારે સામૂહિક રીતે
ચેરી બ્લોસમ જ્યારે બ્લોસમ થયેલા હોય ત્યારે કેટલા ખૂબસૂરત હોય છે તેનો અંદાજ આવે છે. ટોક્યોમાં ચેરી બ્લોસમ નું આ ચિત્ર છે. તો સિલ્ક રૂટ જેના વિશે જાણવાની આપણને સૌને ખૂબ બધી ઉત્કંઠા થાય, કારણ કે પ્રાચીન સમયથી ચીનથી યુરોપ સુધી જવા માટેનો જે જમીન માર્ગ હતો તેને સિલ્ક રૂટ કહેવાય, અને ત્યાંથી ચીનથી શરૂ કરીને સિક્કિમ, ઉઝબેકિસ્તાન, જોર્ડન, ટર્કી થઈને ગ્રીસ અને ત્યાંથી ઇટલી અને ફ્રાન્સ સુધીનો પ્રદેશ ખૂંદી વળવાની તક તેમને મળી છે. આ સિલ્ક રૂટનો પૌરાણિક નકશો છે, ચાઇનાથી શરૂ થઈને યુરોપ સુધી પહોંચતો, અને આ એ સમયના કારવા છે જેના વિશે જાણવા માટે મને હંમેશા ઉત્કંઠા થતી હોય છે. આ કારવાના સંદર્ભની વાતો પણ બેનની સાથે થોડી થઈ છે, અને અદ્ભુત એવા ભૂતકાળમાં સરી જવાય તેવા આ ચિત્રને આપણે માણી શકીએ. સિલ્ક રૂટનો આધુનિક નકશો અત્યારે આ રીતે છે, ચાઇના, ઇન્ડિયા, પર્શિયાથી યુરોપ સુધી કેવી રીતે પહોંચાય છે, અને તે જળ માર્ગને પણ આ નકશામાં આપણને જોવા મળે છે. આ સિલ્ક રૂટનો મોડર્ન ટાઈમ્સ છે. આ ચીનથી શરૂ થતો સિલ્ક રોડ અને ત્યારબાદ એ પહોંચે છે સિલ્ક રોડ બુખારા. આપણી કવિતાઓમાં અને સાહિત્યમાં આપણે અત્યંત ખૂબસૂરતને માટે કહીએ છીએ કે તારા પર સમરકંદ બુખારા ઓવારી જાઉં, તે આ બુખારા છે. સિલ્ક રોડ જોર્ડન પેટ્રાનો છે, અત્યંત અત્યંત ઐતિહાસિક, અને આ વાડીરમ જોર્ડન છે. સિલ્ક રોડનો છેડો આવે છે યુરોપમાં ઇસ્તંબુલ. બેન એના વિશે વાત જો કરશે તો આપણને આશ્ચર્ય થશે તેવી વાત છે. એક જ વાક્ય એમણે જે કહ્યું છે તે હું રિપીટ કરું તો ઇસ્તંબુલ એક એવું સિટી છે કે જ્યાંથી એક જ શહેરની વચ્ચેથી ખંડ જુદા પડે છે. એક ખંડ યુરોપ છે અને એક ખંડ એશિયા છે. અને તેઓ જ્યારે વાત કરી ત્યારે જ હું એટલો રોમાંચિત થઈ ગયો હતો. અને એ સિલ્ક રૂટનો છેડો એટલે રોમ. રોમથી આપણે સૌ સાહિત્યિક કૃતિઓથી, ખાસ કરીને ગ્રીક નાટકોથી ખૂબ બધા પરિચિત છે. ફરી પાછું ચિત્રમાં એ મિલ્ખાસિંહના નિધનને લીધે આવ્યું. એ રોમની ઓલિમ્પિકમાં 0.01 એટલે એક સેકન્ડના 100મા ભાગથી મિલ્ખાસિંહ એવોર્ડ લેતા ઓલિમ્પિયન વિજેતા બનતા રહી ગયેલા. એટલે આપણે એમ કહીએ છીએ કે એક સેકન્ડનો 100મો ભાગ શું હોય છે તે મિલ્ખાસિંહને પૂછો. તે આ રોમ છે, અને તમે એની ખૂબસૂરતી જુઓ. આ એ રોમ છે કે જે આપણે નાટકોમાં વાંચ્યું છે, જેના વિશે આપણે અનેક ચર્ચાઓ કરી છે, તે આ રોમ છે. ઉત્તર ધ્રુવની યાને ધરતી પૃથ્વીના મથાળાની રેખા આર્કટિક સર્કલની ઉપરના પ્રદેશમાં નિરાંતે રહીને ધરતીને છેડે ઊભા રહીને નોર્થ કેપ પર મધરાતનો સૂરજ તેમણે જોયો છે, જેને આપણે મિડનાઇટ સન કહીએ છીએ. આ આખી સફર 1500 કિલોમીટરની તેમણે ડ્રાઈવ કરીને પૂરી કરી છે. એનું ખૂબસૂરતી અત્યંત છે. આર્કટિક સર્કલ પર એમનો પરિવાર આપણે જોઈ રહીએ છીએ. આર્કટિક સર્કલ પર મધરાજના સૂરજના દર્શન, આપ જાણો છો કે ત્યાં 6 માસ દિવસ રહે છે અને 6 માસની રાત્રિ હોય છે, એટલે મધરાતના સમયે પણ સૂર્ય ચમકતો હોય છે, તેના દર્શનનું આ ચિત્ર છે. બિલકુલ બિલકુલ. ધરતીના છેડે ઉભરેલું એવું નોર્થ કેપ, વળી હિમ અને અગ્નિના સહ અસ્તિત્વ વાળા બરફની પરતો વાળી ધરતીની નીચે ધગધગતો લાવા સાચવીને બેઠેલા દેશનો, આઇસલેન્ડનો વિસ્તૃત પ્રવાસ તેમણે કર્યો છે. એમના અનેક નિબંધોમાં આ રિફ્લેક્ટ પણ થતો હતો, અને એમણે ખૂબ સાહિત્યિક રીતે એને રિફ્લેક્ટ કર્યા છે. આઇસલેન્ડના ચિત્રો રોમાંચિત કરી મૂકે તેવા છે. આ આઇસલેન્ડ છે, અને જોવાની ખૂબી એ છે કે આટલો બધો બરફમાં ઢંકાયેલો દેશ હોવા છતાં ત્યાં સક્રિય એવા જ્વાળામુખીઓ છે. તેની થર્મલ પ્રવૃત્તિ આખી દુનિયાનું ધ્યાન ખેંચતી હોય છે. આ આઇસલેન્ડની થર્મલ પ્રવૃત્તિ છે, તમે જોઈ શકો છો. પાછળના પર્વતો પર બરફ છે અને ધગધગતો અગ્નિ અને લાવા અહીં હાજરી પુરાવતા હોય છે. આ આઇસલેન્ડ છે. બેન કેટલા નસીબદાર છે, હું સતત એમને કહું છું કે ભગવાનની તમારા પર કેટલી બધી કૃપા છે કે તમે આ બધું નજરો નજર નિહાળી શકો છો. વિશ્વભરના અનેક ટાપુઓ અને તેમાં ખાસ કરીને ઉત્તર ધ્રુવીય મહાસાગર સ્થિત લોફોટેન અને હિન્દ મહાસાગરના તમામ ટાપુઓ, જે આપણે તો માત્ર નામો જ વાંચીએ છીએ, શ્રીલંકા, મોરેશિયસ, સેશેલ્સ, માલદીવ, લક્ષદ્વીપના પ્રવાસ તેમણે કર્યા છે, અને ભૂમધ્ય સાગરના અતિ ખ્યાત એવા કેપ્રીથી માંડીને અલ્પખ્યાત એવા માલ્ટાના ટાપુની સફર એમણે કરી છે. ઉત્તર ધ્રુવીય મહાસાગર લોફોટેનનું આ આઇલેન્ડ છે, એનું એક ચિત્ર છે. સેશેલ્સ અત્યંત ખૂબસૂરત છે,
એ ઇન્ડિયન ઓશનમાં હિન્દ મહાસાગરમાં છે. માલદીવ્સથી આપણે સૌ અત્યંત પ્રભાવિત છીએ, તેના દરિયાના ફોટોગ્રાફ જોતા જ રહીએ છીએ. આ એક ખૂબસૂરત માલદીવ્સ છે હિન્દ મહાસાગરનું. અમેરિકા અને કેનેડાના શહેરોથી દૂર ચાટાનુગાના વનાંચલ પ્રદેશ, અને આપણને જયંત પાઠક સાહેબ યાદ આવે છે, તથા કેનેડિયન રોકીઝ અને અમેરિકાના સ્મોકી માઉન્ટેનના પર્વત લોકમાં તેઓ ઘૂમ્યા છે. આ કેનેડિયન રોકીઝ છે, એનું ચિત્ર જોઈને એની ખૂબસૂરતીને માણો. આ સ્મોકી માઉન્ટેન્સ છે અમેરિકાના. આ આઉટ ઓફ ધીસ વર્લ્ડ, આપણે સ્વપ્ન જોઈએ તે પણ આટલું ખૂબસૂરત ન હોય, એટલું બધું સુંદર છે. આ બહુ સુંદર સ્મોકી માઉન્ટેન્સ અમેરિકાના કાનકરને મોસમમાં કેવું દેખાતું હોય છે તેનું આ ચિત્ર કેટલું બધું કહી જાય છે. જગત ક્યાં બાત, કુદરતની કરિશ્મા, કુદરતના રંગો, અને કુદરતની ઉપર કોઈ કલાકાર નથી એવું આપણે જે બોલીએ છીએ તે અહીંયા તાદેશ થતું આપણને દેખાય છે. તો આવા વિશ્વ પ્રવાસી ડૉક્ટર ભારતીબેન રાણાને આપણે આવકારીએ અને એમને વિનંતી કરીએ કે તેમનો તેમનું વક્તવ્ય આપે. એમનો આજનો વિષય છે પ્રવાસ, દ્રષ્ટિ અને સૃષ્ટિ. બેન, આપનું હાર્દિક અભિવાદન, અને ફરી તમને જેટલા અભિનંદન આપીએ તેટલા ઓછા છે. તો ભારતીબેનને વિનંતી કરીએ, પ્રગટ થાઓ અને પ્લીઝ અમારી સાથે સંવાદ. સ્વાગત છે જી. નમસ્તે. સ્વાગત. નમસ્તે. નમસ્તે. સાહિત્ય સંગમના અત્યંત નિષ્ઠાપૂર્વક અને સાતત્યપૂર્ણ સેવાઓ આપનાર સંસ્થાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ, ઉપપ્રમુખ શ્રી બકુલેશભાઈ, સાહિત્ય પ્રેમી અને સબળ સાહિત્ય સર્જક એવા સમારંભના પ્રમુખ શ્રી પ્રજ્ઞાબેન, સાહિત્ય સંગમની તથા સુરતની તમામ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના અને એની ધરોહરના વાહક એવા નરેશભાઈ, લલિત કલાઓની મર્મગ્ન સર્જક અને સક્ષમ અભિનેત્રી એવી વહાલી પ્રિય બેન યામિની, સુજ્ઞ પ્રવાસ પ્રેમી વડીલો અને મિત્રો કે જેઓ ક્યાં ક્યાંથી જોડાયા છે, પુનાથી આવ્યા છે, રાજકોટથી છે, મુંબઈથી છે, આપણા સુરતના તો ખરા જ, આ તમામ પ્રવાસ પ્રેમી મિત્રોનું અભિવાદન કરી અને મારી વાત શરૂ કરું છું. ખાસ તો સાહિત્ય સંગમ આજે મને મિશ્ર લાગણી થઈ આવી છે. સાહિત્ય સંગમ એટલે જાણે હું પિયરના ઘરમાં જતી હું એવું લાગે. મારા પહેલા પુસ્તકનું વિમોચન પણ ત્યાં જ થયું, બીજાનું પણ ત્યાં જ થયું. નાનું બાપા યાદ ખૂબ આવે છે, આજે જનકભાઈ ખૂબ યાદ આવે છે, અને એટલું સરસ સ્વાગત હોય. રેખાબેન, રેખાબેનનું નામ તો હું લેતા કેમ ભૂલી ગઈ, મને એમ લાગે છે રેખાબેન પણ સાહિત્ય સંગમના પ્રાણ, અને એ કુટુંબ તરફથી અને સાહિત્ય સંગમ સંસ્થા તરફથી એટલો બધો પ્રેમ, આદર અને લાગણી મળ્યા. અને આજે એ બે મુખ્ય વ્યક્તિઓ નાનું બાપા અને જનકભાઈની ગેરહાજરીમાં કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે તેમનું પુણ્ય સ્મરણ આજે મારા મનમાં છે. બીજું કે વ્યોમેશચંદ્ર પાઠકજી જેવા વિદ્યાપુરુષ અને આપણા આપણા સુરતના ગૌરવસમ વ્યક્તિ, એના નામ સાથે જોડાયેલી વ્યાખ્યાનમાળામાં મારી વાત કહેવાની મને તક મળી તે બદલ ખૂબ આનંદ અને ગૌરવ અનુભવું છું. આમ આજે મને મારા માટે બહુ સારા શબ્દો કહેવામાં આવ્યા, પણ મારી એટલી હૈસિયત પણ નથી ને લાયકાત પણ નથી, પણ જે કંઈ મેં જોયું અને માણ્યું તે હંમેશા મને સહૃદયો સાથે વહેંચી લેવાનું ગમ્યું છે, અને એ જ લાગણીવશ આજે આપ સૌ સાથે વાત કરવાનો ઉપક્રમ છે. તો મારી વાત શરૂ કરું. પ્રવાસ, દ્રષ્ટિ અને સૃષ્ટિ. મેં દ્રષ્ટિથી શું જોયું, સૃષ્ટિ શું દેખાઈ મને, અને પ્રવાસે મને શું આપ્યું, ખાસ કરીને શું આપ્યું એના વિશે મને કહેવાનું મન છે. મહાન મનોવૈજ્ઞાનિક ફ્રોઇડ કહે છે કે મનુષ્યની પ્રવાસ પીપાસાના મૂળમાં માતાથી થયેલો વિચ્છેદ અને તે પછી થતા રહેતા વિચ્છેદો રહેલા છે. કોઈ વળી એમ પણ કહે છે કે મનુષ્ય રોજિંદી ઘટમાંથી કંટાળે ત્યારે એ ઘરના બંધનો તોડીને પ્રવાસી નીકળી પડે છે અને એમ આનંદ મેળવે છે. આ બંને બે અંતિમો તરફની વ્યાખ્યાઓ છે, પણ અનુભવે મને એમ લાગે છે કે પ્રવાસ એ કંટાળો કે એકવિધતા તોડવાનું સાધન નથી, પરંતુ આપણી મૂળભૂત વૃત્તિઓ તરફનું પુનરાગમન છે. કેમ કે આદિ માનવ ઉત્ક્રાંત થઈ અને સમાજ વચ્ચે અને ઘરોમાં રહેતો થયો એ પહેલા એ રખડતો જ રહેતો હતો. એ પોતાના ખોરાક માટે અને સલામતી ખાતર હંમેશા રખડતો રહેતો હતો, અને
હવે ઘરમાં વસ્યા પછી માણસ જ્યારે ઘરના બંધનો તોડીને સુખ સગવડોની આશા છોડીને પ્રવાસ કરવા નીકળે છે ત્યારે એ પોતાની નિરંતર રઝળપાટ વાળી આદિમ અવસ્થા સાથે અનુસંધાન પામે છે અને એમ પોતાના મૂળ તરફ પાછા ફરવાનો નિજાનંદ અનુભવે છે એવું મને લાગે છે. એટલે ટૂંકમાં કહું તો મારે મન પ્રવાસ એટલે ઘરથી વિશ્વ સુધી વિસ્તરવું અને સુખ સગવડ ભર્યા ઘરના બંધન તોડી છોડીને પોતાના મૂળ તરફ ક્ષણિક પાછા ફરવું. આદિકાળથી રખડતો આ મનુષ્ય જેમ જેમ પ્રગતિ કરતો ગયો તેમ તેમ એના પ્રવાસનો પ્રકાર બદલાતો ગયો. શરૂઆતમાં એ પગપાળા અને પ્રાણીઓ પર બેસીને જમીન ઉપર જ્યાં સુધી જવાય ત્યાં સુધી જતો હતો અને એ પણ કેટલી બધી કઠિનાઈઓ સહન કરીને. દાખલા તરીકે સિલ્ક રૂટની વાત કરું તો ઈસવીસન પૂર્વે 200 થી 4000 માઇલની આ લાંબી સફર જેમાં છેક ચીનથી નીકળીને જમીન માર્ગે યુરોપ સુધી વણઝારો પહોંચતી એના નક્કર પુરાવા છે. અને ઇતિહાસકારો એમ માને છે કે એનાથી પણ 1000 વર્ષ પહેલાથી આ માર્ગ પર વ્યાપાર વાણિજ્ય અર્થે અને અન્ય કારણસર તૂટક અવરજવરનું અસ્તિત્વ હતું. પછી માણસે વહાણ બનાવ્યું અને જળ પ્રવાસનો યુગ શરૂ થયો. સ્કેન્ડિનેવિયાના અને ખાસ કરીને નોર્વેના જાંબાઝ સાહસિકો છેક ઈસવીસન 793 થી 1066ના ગાળામાં ટોચ ઉપર રાક્ષસનું માથું કોતરેલી લાકડાની લાંબી પાતળી કલાત્મક હોડીઓમાં દરિયો ખેડીને બ્રિટન, સ્કોટલેન્ડ, યુરોપ, એશિયા અને અમેરિકા ખંડ સહિત આખા વિશ્વમાં ફરી વળ્યા. વળી તેમણે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવના ધ્રુવ સર કરવાના અભિયાનો પણ ચલાવ્યા. એ જ રીતે પોર્ટુગલ અને સ્પેન વગેરે દેશોમાં પણ સાગર ખેડવાની પરંપરા સર્જાઈ. ત્યારે નાવિકો રાજાના ખર્ચે પ્રવાસ કરતા અને એનો ઉદ્દેશ હતો કે રાજા માટે નવી નવી જમીનો શોધવી, ત્યાંથી સંપત્તિ લઈ આવી, ગુલામો લઈ આવવા અને એમ એ બધું રાજાને મળતું. એટલે રાજાના ખર્ચે રાજાના પ્રોત્સાહનથી નાવિકો જાંબાઝ નાવિકોની એક સાહસિક પરંપરા શરૂ થઈ. પણ આ સંપત્તિ જે લઈને આવતા હતા એને લૂંટવા માટે ચાંચિયાઓ દરિયામાં ઉતર્યા અને એ ચાંચિયાઓ પોતાની સંપત્તિ સંતાડવા માટે અન્ય અજાણ્યા ટાપુઓ પર એમણે આશ્રય લીધો અને એ ટાપુઓ પર જેમ કે સેશેલ્સ વગેરે ટાપુઓ પર તેઓ પોતાની લૂંટેલી સંપત્તિ સંતાડતા અને એના કારભાર માટે એ ટાપુઓ પર તેઓ વારંવાર જતા. આમ એક અલગ પ્રકારના પ્રવાસની પરંપરા પણ થઈ. એ પછી પ્રવાસનો સિલસિલો ધર્મ પ્રચાર માટે બૌદ્ધ સાધુ સાધ્વીઓ, હિન્દુ ધર્મના અને ક્રિશ્ચિયન પાદરીઓએ ધર્મ પ્રચાર માટે પ્રવાસો કર્યા. વ્યાપાર વાણિજ્ય અર્થે પ્રવાસનો સિલસિલો પણ ચાલ્યો. પછી રાજદૂતોનું દેશાટન અને જ્ઞાન વૃદ્ધિ તથા અન્ય દેશોના જ્ઞાન ભંડાર પોતાના દેશમાં લઈ જવા માટે યુએન સાંગ, અલ બિરુની, વર્ઝમી હુસેન, ઇબન સિનો વગેરે પ્રવાસીઓની આવન જાવન ચાલતી રહી. વળી રાજ્યના વિસ્તાર માટે મોટા પાયે થતું સૈનિકોનું સ્થળાંતર પણ એક પ્રકારનો પ્રવાસ જ હતો ને. પણ આ થઈ પ્રાચીન પ્રવાસોની વાત. આધુનિક સમયમાં પ્રવાસની વિભાવના સદંતર બદલાઈ ગયેલી દેખાય છે. અજાણી ભૂમિ પ્રત્યેનો વિસ્મય, કુદરતના સાનિધ્યની ઝંખના અને નિજાનંદ માટેનો પ્રવાસ એ આધુનિક સમયની દેન છે. કોઈ પણ જાતના પ્રયોજન વગર નિરુદ્દેશે પ્રવાસ એ અધ્યતન વિભાવના છે. આજે વિચારું છું તો પ્રશ્ન થાય છે કે શું હતું અમારા પ્રવાસોનું પ્રયોજન? ચિત્તિજ પારની દુનિયા પ્રત્યેનું વિસ્મય એ હતું અમારા પહેલા ડગલાનું પ્રયોજન. 1995માં પ્રવાસ શરૂ કર્યા તે પહેલા ડોક્ટર રાજીવ અને હું, અમને એટલું બધું ગાંઠપણ હતું પ્રવાસ પ્રત્યેનું. એટલે કોઈ અમેરિકા જઈને આવેલું હોય, કોઈ કશે ફરીને આવેલું હોય તો એને બાળક જેવા પ્રશ્નો પૂછીને પજવી કાઢીએ ત્યાં શું હોય, અને એમ કલ્પના આવતી કે ધરતી પણ આપણા જેવી હશે, આકાશ પણ આપણા જેવું હશે ત્યાં, એવું થતું. અને એ વિસ્મય અમને અજાણી ભૂમિ તરફ ખેંચતું હતું. પછી જ્યારે જવાની તકો મળવા લાગી ત્યારે અજાણી ભૂમિના અંતરિયાળ પ્રદેશમાં નિરાંતે રહીને એના લોકજીવન સાથે હળી ભળીને કાર્યક્રમના જળ બંધનો વગરનો અનસ્ક્રિપ્ટેડ પ્રવાસ જેને કહીએ એવા પ્રવાસનો સિલસિલો ચાલુ થયો. કુદરતની હેરતભરી રચનાઓ,
પ્રત્યેનું આકર્ષણ પ્રબળ હતું તે દિવસોમાં, અને એક જાતની થ્રીલ પણ ગમતી. હવે કુદરતની વાત કરું તો ઓસ્ટ્રિયામાં આઈસ રીઝન વેલ્ટ નામની બરફની ગુફાઓ વિશે અમે કશે વાંચેલું, અને એ કારણ કે એ જમાનો 95-96 જે શરૂ કર્યો એ સમયમાં ઇન્ટરનેટ મોબાઈલ ફોન્સ કશું જ નહોતું, એટલે શોધી શોધીને પુસ્તકોમાંથી વાંચીને અને ત્યાં જઈને પછી રખડીને થોડું જોખમ લઈને પણ જવું પડતું. તો ત્યારે આઈસ રીઝન વેલ્ટની બરફની ગુફાઓ જોયેલી, જેમાં હજારો વર્ષથી પર્વતના પોલાણમાં જમતા પાણીના ક્ષારો સ્ટેલેક્ટાઇડ અને સ્ટેલેક્માઇડની રચના કરે, એની ઉપર બરફની પરતો જામે અને એમ ગુફાઓમાં બરફના વિરાટ શિલ્પ રચાય. હવે આ એકબીજાને જોડતી આવી ગુફાઓની લંબાઈ સાંભળીએ તો નવાઈ લાગે કે 40 મીટર લાંબી શૃંખલામાં આવી ગુફાઓ આવેલી છે, જેમાંની અમુક તો મનુષ્ય હજુ જઈ જ નથી શક્યો, એમાં એન્ટર નથી થઈ શક્યો. એવી ગુફાઓ અમે આઈસ રીઝન વેલ્ટ નામની જગ્યાએ ઓસ્ટ્રિયામાં જોઈ. ઇટલીના પૂર્વીય છેડામાં અમે વાંચેલું કે આલ્પ્સ પર્વતમાળામાં રીટનના રેત સ્તંભો છે. હવે એ રેતીના સ્તંભો કેવા છે કે રેતીનો એક સ્તંભ હોય અને એની ઉપર મસ્ત મોટો પથ્થર એના પર ટેકવીને ઊભો હોય એ પ્રકારની રચના, એટલે પથ્થરને માથા પર ઊંચકીને ઉભેલા હોય તેવા સ્તંભ. હવે રચાયા કેવી રીતે? તો બીજા હિમયુગ વખતે જ્યારે હિમ નદીઓ બધી પીગળી અને એના ધસમસતા વેળ સાથે પર્વતની કરચો અને પર્વતના જે રજકણો છે એ બધા સાથે ઢસડાઈને ખીણમાં ભેગા થયા, અને એની સાથે એની ઉપર બધા પથ્થરો ગબડીને પડ્યા. હવે વરસાદ અને પવનથી એ ભેગા થયેલા જથ્થામાં સ્તંભો રચાયા, અને એ સ્તંભોની ઉપર જે પથ્થર ટેકાઈ રહેલા હતા એ પથ્થરો એનું છત્રની જેમ રક્ષણ કર્યું. એટલે એક નાના રેતીના સ્તંભની ઉપર મોટો પથ્થર હોય, હવે ખરેખર પથ્થરને રેતીએ નથી પકડ્યો, પથ્થર રેતીને સાચવે છે અથવા તો એનું રક્ષણ કરે છે તેવું. તો એ પ્રકારના રેત સ્તંભોને અમે શોધ્યા. ડ્રાઈવર ભાષા જાણે નહીં અને ઇટલીમાં એકલા ટેક્સીમાં ફરવાની બીક લાગે, બોલઝાનો જેવું પૂર્વીય આલ્પ્સનું છેવાડાનું સ્ટેશન, લોકો કોઈ દેખાય નહીં, અને એ સમયે એક જાડો ડ્રાઈવર પસંદ કર્યો રાજીવ, કે આ કાકાને આપણે પહોંચી વળીશું જો કઈ હિંસક અથડામણ થઈ ગઈ તો. એટલે એની સાથે જઈ પણ એને સમજાવતા દમ નીકળે. પછી આમ કરીને આમ બતાવ્યું કે આ સ્તંભની ઉપર આવા પથ્થર ઉભા છે રિટર્ન રેતના, તો એને સમજાઈ ગયું ને એ અમને લઈ ગયો. એટલે આ બધું બહુ અભિભૂત કરી દે તેવી બધી તેવા પ્રસંગો હતા. પછી માલ્ટા ને ઇટલીમાં બ્લુ ગ્રોતો, એમાં સમુદ્રના મોજાએ કોતરેલી ગુફાઓ જમીનમાં રચાય, સમુદ્રની વચ્ચે જઈને એ ગુફાઓમાં જવાનું, સુઈને જવું પડે, નાનકડી હોડી એવું નાનું કાણું હોય અને એની અંદર જાઓ તો પથ્થરોના રંગ, પાણી અને સૂર્યપ્રકાશનું અપાર્થિવ સંયોજન એવી રંગ સજ્જા પ્રગટ કરે કે આપણે પાગલ થઈ જઈએ. જે માલ્ટાનું બ્લુ ગ્રોતો હતું એમાં નીચે સફેદ કલરના પથ્થર હતા, જાણે હીરાનો મહેલ જમીનમાં ડૂબી ગયો હોય એવું લાગે. અને એ જગ્યાની જયારે મેં મુસાફરી કરી તો એક નાનકડી હોડીમાં બેસાડે અને મોજા એટલા ઊંચા ઉછળે કે મોજાની ઉપર જઈ અને મોટર બંધ કરી દે હોડીની, અને પછી હોડી મોજા પર નીચે સરકે અને સરકીને પાછા બીજા મોજા પર સવાર થાય ત્યાં સુધી મશીન ચાલુ કરવામાં આવે. એક જણા બેઠેલા અને અમે ઉતાવળે ચડી ગયા એ બોટમાં, છેલ્લી ખેપ હતી અને પહોંચ્યા અને ચડી ગયા, તો અમને લાઈફ જેકેટ પણ નહોતા બાંધવામાં આવ્યા, તરતા પણ એ દિવસોમાં નહોતું આવડતું, અને હવે લાગે કે દુસાહસ હતું, પણ એ દિવસોમાં પણ એક રોમાંચ હતો. આવી રોમાંચ અને થ્રિલના અનુભવો પણ અમને તે દિવસોમાં ખૂબ આકર્ષતા. ધારો કે બાવેરિયાના જંગલોની કેડીઓ ઉપર અમે સાયકલ લઈને ઘૂમી વળતા, શીત કટિબંધમાં ધરતીના છેડા સુધી ડ્રાઈવ કરીને ગયા. થાઈલેન્ડના છીછરા ખાતમાં એમ થયું કે આમાં તો તરી શકાય, આમાં પડીએ તો વાંધો નહીં, એટલે જેટ સ્કીઈંગ કરવાના થયા, અને જેટ સ્કીઈંગમાં હાથ ઉપર જેટલું પ્રેશર આવે એવી કલ્પના નહીં હતી. આપણને એમ હોય કે આપણે બેલેન્સ જાળવી લઈશું, પડશું તો વાંધો નહીં, તરી લઈશું, પણ કાંડું ખડી પડશે એટલું ટ્રેક્શન એમાં આવતું હોય છે એ કલ્પના નહોતી, પણ એવા બધા દુસાહસો એ દિવસોમાં કર્યા. પછી
દરિયાના તળિયે ચાલવાનો અનુભવ, અંડર સી વોક, ટર્કીના કાપાડોકિયામાં હોટ એર બલૂનમાં સૂર્યોદય નિહાળ્યો, અને પેરાગ્લાઇડિંગ માટે ડુંગરની ટોચ પરથી ફેતિયાના અખાત ઉપર પડતું મૂક્યું, અને જાણે સ્પેસમાં તરતા હોઈએ ને તેવું, કેમ કે પાણી અને જમીનનું જે સંયોજન દેખાય એ એક આપણે સ્પેસમાંથી પ્લેનેટને જોતા હોઈશું તો કેવું લાગતું હશે એ કલ્પનાને સાકાર થતી હોય એવું એવું દેખાતું. પછી આ થ્રિલ અને નેચરલ વન્ડર્સનો એક સિલસિલો પૂરો થયો એની સમાંતરે નિયમિત ફરતા ફરતા વિવિધ સમાજો અને સંસ્કૃતિઓનો પરિચય થવા લાગ્યો. મને લાગ્યું, દક્ષિણ આફ્રિકામાં ફરતા મને લાગ્યું કે દક્ષિણ આફ્રિકાનો જે ભારતીય સમાજ છે એ આપણા કરતા વધુ ભારતીય છે. ત્યાં લોકો નમસ્તે કરે છે, હંમેશા અભિવાદન નમસ્તેથી જ થાય, વડીલોને ખૂબ માન આપવામાં આવે છે, સંયુક્ત કુટુંબમાં સુંદર રીતે લોકો રહે છે, લગ્ન હોય કે અન્ય વિધિઓ હોય એ ખૂબ સરસ સુઘડતાથી કરે છે. એના જીવનમાં વણાઈ ગઈ છે ભારતીયતા એવું મને લાગ્યું, અને એનું કારણ શોધતા ખ્યાલ આવ્યો કે 100 વર્ષ સુધી જ્યાં ત્યાં અપાર્થિડ હોવાને કારણે એમાં વિશ્વએ એનો બહિષ્કાર કરેલો, એટલે ન કોઈ સાઉથ આફ્રિકામાં જઈ શકે, ન કોઈ ત્યાંથી આવી શકે. એટલે 100 વર્ષ પહેલા કે એનાથી વધુ વર્ષ પહેલા અહીંથી ત્યાં જઈને વસેલા લોકોની બીજી અને ત્રીજી પેઢીએ ભારતને કદી જોયું નહોતું. પણ આવું થવાને કારણે જે 100 વર્ષ પહેલા ભારત એ લોકો લઈ ગયેલા એ જ ભારત ત્યાં અકબંધ રહ્યું. બહુ સરસ વાત, વાહ વાહ વાહ. અને એ બહુ નવાઈ લાગે વાત હતી, છોકરીઓ ગુજરાતી બોલે, જે ત્રીજી પેઢીની છોકરીઓ અત્યારે 14-15 વર્ષની દીકરીઓ ગુજરાતી તો બોલે પણ એકદમ સાઉથ ગુજરાતી બોલે, ધારો કે એમ કે અંકલ વિચ હાક યુ વિલ લાઈક, એમ પૂછે હાક, પછી એમ કે યુ વોન્ટ હુરી, એમ સોપારી તોડવા માટે તો એમ કે હુરી જોઈએ છે તમને. એટલે બહુ જ ત્યાંના લોકોની મને જે એમની સંસ્કૃતિ અને જોઈને ખૂબ આનંદ થયો. એમ ગ્રીસ અને રોમમાં ફરતી વખતે એમ થયું કે પુસ્તકોમાં વાંચેલી સંસ્કૃતિની ગૌરવગાથા અને તત્કાલીન સમાજ જીવનની વચ્ચે કોઈ મેળ પડતો ન દેખાયો. ત્યારે ખ્યાલ આવ્યો કે ગૌરવંતો ભૂતકાળ હોવો એટલું જ પૂરતું નથી, પણ એનું સુપેરે જતન કરવું પડે, અને એમ ન કરનાર સંસ્કૃતિઓ પોતાની શાન આન બાન અને શાન ગુમાવી દેતી હોય છે. આતિબેન બહુ જ સરસ વાત કરી, વાહ વાહ વાહ. એ ભારતે પણ યાદ રાખવાની જરૂર છે, કારણ કે આપણે હંમેશા કહીએ કે વી આર રિચ ઇન કલ્ચર, પણ એ કલ્ચર જાળવવા મહેનત કરવી પડશે એવું ફરતા ફરતા સમજાયું. હવે રોમના કોલોઝિયમમાં ગયા, જ્યાં રાજા અને પ્રજાના મનોરંજન માટે ગ્લેડિએટર્સની લડાઈ થતી. ગાઈડે સમજાવ્યું કે તે સમયે કોલોઝિયમની જમીન પર રેતી પાથરવામાં આવતી કે જેથી લોહી લુહાણ થઈ જતા યોદ્ધાનું લોહી એમાં શોષાઈ જાય. કોલોઝિયમના ખંડેરમાં પ્રેક્ષાગૃહની ફર્શ લગભગ આખી તૂટેલી હતી, જેને કારણે ભોયરાના કક્ષ ખુલ્લા થઈ ગયા હતા. ફર્શની બચી રહેલી જમીનના એક નાનકડા ટુકડા પર રેતી ચળકતી દેખાઈ. મનમાં થયું, એક મનુષ્યના મનોરંજન માટે બીજો માણસ લોહી રેડે, અને એ લોહીનું નામો નિશાન ન રહે એ માટે પાથરેલી આ રેતીએ શું શું નહીં શોષ્યું હોય. મનમાં અરેરાટી થઈ આવી, અને પછી રોમની જાહોજલાલીને હું વખાણી માણી કે પ્રમાણી ન શકી. સદીઓ પહેલાના ઇન્સાનના આનંદ પ્રમોદની વાત કહેતા આ સ્ટેડિયમમાં પ્રવેશતી વખતે મેં ધાર્યું નહોતું કે રોમની સ્મૃતિની સાથે ચિત્તને અતૂટ રીતે સાંકળતા વિષાદનો એક સ્થાયી ભાવ લઈને હું કોલોઝિયમમાંથી બહાર નીકળીશ. આમ બાહ્ય યાત્રા સાથે અંતર યાત્રા ક્યારે ચાલુ થઈ ગઈ મને ખબર પણ ન પડી. બહુ સરસ, વાહ. વેટિકનમાં પિયેતાનું એક શિલ્પ જોયેલું. આ શિલ્પમાં માઇકલ એન્જેલોએ મધર મેરીના ખોળામાં ક્રોસ પરથી ઉતરેલા પુત્ર ઈસુનો પૃષ્ઠકાય મૃતદેહ મૂક્યો છે. માતા મેરીને અત્યંત યુવાન દર્શાવવામાં આવી છે, જ્યારે એના ખોળામાં સૂતેલો પુત્ર ઈસુ વૃદ્ધ છે. મૃત બાળકને ખોળામાં લઈને બેઠેલી શોકમગ્ન માતાના ચહેરા પરથી અપાર કરુણા નીતરી રહી છે. એ ચહેરા પર રુદનનો આત્યંતિક ભાવ નથી, એના પર તો ગરિમાપૂર્ણ શાંતિ, અબાધિત સ્નેહ અને અસીમ દુઃખને વહન કરવાની કરુણાસભર
સહિષ્ણુતાના દર્શન થયા. બહુ અચ્છે. મૃત પુત્રના મુખ પર નિરંતર વેદના વચ્ચે પણ માતાના ખોળામાં મળતી શાશ્વત શાંતિનો અનુભવ પ્રસરેલો મેં જોયો. એ શિલ્પમાં એવું કંઈક હતું કે જે સીધું હૃદય સોસરવું ઉતરી જાય અને કાયમ માટે મનમાં કૂતરાઈ જાય. વાહ. અને એને જોતા મને સમજાયું કે માં ક્યારેય વૃદ્ધ થતી નથી. બહુ અચ્છે. જેનો આત્મા પવિત્ર હોય તે સદા યુવાન સદા સુંદર રહે છે. જ્વાળામુખીના પર્વત વિસુવ્યાસ પર ગયા ત્યાં એના મુખ ઉપર પાતળી ધૂમ્ર શેરો નીકળી રહી હતી. આ ધૂમ્ર શેરો મને લાગ્યું કે આ ધૂમ્ર શેરો તો જાણે વિસુવ્યાસના જીવતા હોવાની સાબિતી છે. મનમાં ઊંડે ઊંડે આગ ધરબાયેલી હોય, અસહ્ય દબાણને સહી જાય તેવું અકળ મૌન હોય ને બહારથી જોઈએ તો ધુમાડાની નાનકડી લકીર જ દેખાતી હોય, માણસના અને જ્વાળામુખીના જીવતા હોવામાં કેવું અને કેટલું સામ્ય હતું. વાહ વાહ વાહ. અને એ અનુભવ એટલો તીવ્ર બનતો ગયો કે મનોમન મારો સંવાદ ચાલ્યો પર્વત સાથે. અને વિદાય વેળાએ મનોમન હું જ્વાળામુખીને પૂછી બેઠી, દર્દથી ફાટી પડાય એ પહેલા કેટલી આગ સંઘરવી પડે, કેટલું દબાણ વેઠવું પડે વિસુવ્યસ. ઘેરાતી સાંજમાં ઉગળી રહેલી ધૂમ્ર શેરની ભાષામાં વિસુવ્યસે જવાબ આપ્યો હતો, જીવંત હોવું શું એ મોટી એ જ મોટી વાત નથી? આગ છે તો જીવન છે, ને દબાણ છે તો ધબકવું છે. જીવતા હોવું ને ધબકતા રહેવું શું એ જ પોતાનામાં પર્યાપ્ત એવી વિરલ ઘટના નથી? ઇટલીની ઉત્તરે છવાયેલી આલ્પ્સની પર્વતમાળામાં આશરે 6 કરોડ વર્ષ પહેલા છીછરા સમુદ્રમાં ધબકતી રંગબેરંગી પરવાળાની દુનિયા હતી. અમે ડોલોમાઇટ્સ જોવા ગયા. જે દિવસે રિટર્નના અર્થ પિલર્સ જોયા તે દિવસે જ આ ડોલોમાઇટ્સ જોયા. આ ડોલોમાઇટ્સ કેવી રીતે સર્જાયા? કે મહાસાગરમાં તરતા ભૂખંડ પ્રચંડ બળથી ભટકાયા અને ભૂતળ પરથી આખે આખી આલ્પ્સની પર્વતમાળા ઉપસી આવી. આ વિરાટ કુદરતી અથડામણમાં મેઘધનુષી રંગોથી રસાયેલા પરવાળા સાગરના તળ પરથી પર્વતની ટોચ ઉપર ધકેલાઈ ગયા. આ વાત છે. સાગરનો સાથ છૂટ્યો ને જોત જોતામાં ફૂલ જેવા કોમળ પરવાળા વજ્ર જેવા કઠોર બની ગયા. સમુદ્રને ઘૂઘવતા જળરાશિને આભ ઊંચા પર્વતોમાં અને કાળમીંડ પહાડોને રણ રેતમાં પરિવર્તિત કરતા સમયની લીલાએ મને આશ્ચર્ય મુગ્ધ કરી દીધી. વિરાટ સૃષ્ટિની નિરંતર પરિવર્તનશીલતાનો આટલો સચોટ અને આટલો વેધક અહેસાસ આ પહેલા ક્યારેય થયો નહોતો. મહાસાગરને નગાધિરાજ પર્વતરાજ બનાવી દેતી અને ધબકતા જીવંત પરવાળાને પથ્થર બનાવી દેતી કાલ સંયોગની વાસ્તવિકતાને સ્પર્શ્યા પછી પથ્થરને ને ફૂલોને, રણને ને નદીને, સુખને અને દુઃખને એક સરખું ચાહી શકવાનું જાણે સરળ બની ગયું છે. વાહ વાહ. એવું જ એક અનુભવ સેન મરીનોમાં એક વિચિત્ર પ્રકારનું મ્યુઝિયમ અમે જોયું, ધ ટોર્ચર મ્યુઝિયમ. વિશ્વનું આ એકમાત્ર આ પ્રકારનું એકમાત્ર મ્યુઝિયમ હોવાનો દાવો કરતા આ મ્યુઝિયમમાં નિર્દય નુસરંજ જુલ્મોની ધૃણાસ્મદ તવારીખ અને એમાં વપરાયેલ અસહ્ય પીડાદાયક કરપીણ ઓજારોનું પ્રદર્શન જોવા મળ્યું. એના નામ તો જુઓ, ધ હેડ બ્રેકર માથું તોડવાનું સાધન, ધ ની બ્રેકર, ધ બ્રેસ્ટ ટેરર છાતીને ફાડવાનું સાધન, ધ જિલોટિન અર્થાત માથું વાળનાર સાધન. એમાં સૌથી બિહામણું અને જુગુપ્સા પ્રેરક હતું ધ કેજ. બે પગવાળું મનુષ્યના આકારનું એક પિંજરું હતું. એમાં કેદ એક હાડ પિંજર દેખાતું હતું. બે પગ પણ એક સાથે ન કરી શકાય કે હલી પણ ન શકાય એવી અવસ્થામાં ઉભા ઉભા જ અસીમ યાતનામય મૃત્યુને ભેટેલા કોઈ કમભાગી ઇન્સાનના હાડ પિંજરને અને જોઈને એમ થયું કે અરે રે, આના હાડ પિંજરને મુક્તિ નસીબ ન થઈ. આ વાત છે. પણ એક સારી વાત એ હતી કે એ કઈ
વેદનાનો એકાદ કિસ્સો પણ ઓછો થશે તો મે અનુભવેલું દર્દ કંઈક સાર્થક થશે. વાહ ભાઈ વાહ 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 વાહ. એક અનુભવ એવો થયો, એક દેશ જોયો નાનકડો આંદોરા, સ્પેન થી જવાય અને બહુ જ નાનો દેશ છેવાડાનો. હવે એની વાર્તા કંઈક એવી છે કે 1806 નેપોલિયન સ્પેનને સર કરવા નીકળ્યો ત્યારે પાયરેનીઝની ઘાટીમાં છુપાયેલા અનુપમ સૌંદર્યથી આભૂષિત સાવ નાનકડા દેશ આંદોરા પાસેથી પસાર થયો. હવે આ આંદોરાના અપાર્થિવ સૌંદર્યથી મોહિત થઈ અને સૈનિકોએ કહ્યું કે ચાલો આને ફ્રાન્સમાં ભેળવી દઈએ. પણ નેપોલિયન માન્યો નહીં. એણે કહ્યું કે આ અજાણ્યા દુર્ગમ સ્થળે એક દેશનું અસ્તિત્વ હોવું એ જ રાજકારણનું મોટામાં મોટું વિસ્મય છે. એને તો જેમ છે તેમ જ જાળવવું જોઈએ. અને એમ એક ટક્કા જેવો દેશ અખંડ રહ્યો. છેલ્લા 700 વર્ષથી અહીં કોઈ લશ્કરી કે આંતરિક અથડામણ થઈ નથી. એટલે આ દેશ વિશ્વનો સૌથી શાંત દેશ ગણાય છે. હવે એ આંદોરાને જોઈને મને એમ થયું કે ટચુકડો આંદોરા જાણે કહી રહ્યો હતો કે પોતાની લાક્ષણિકતા જાળવી રાખવા માટે મોટા મહાન કે મહાબળવાન હોવું અનિવાર્ય નથી. હવે લિસ્બનમાં જયારે અમે ગયા ત્યારે દરિયા કિનારે એક મોન્યુમેન્ટ ઓફ ડિસ્કવરીઝ નામનું અદભુત સ્મારક દરિયા તરફ મીટ માંડીને ઉભું હતું. આ સ્મારકમાં હોડી બતાવવામાં આવી છે અને જે મહાન સાગર ખેડૂઓ થઈ ગયા એના સૌના પૂતળા છે. બહુ સુંદર અને પ્રભાવશાળી એ સ્થાપત્ય છે. પણ એની સામે નજીકમાં જ દરિયાના પાણી વચ્ચે ઉભેલું એક હૃદયને સ્પર્શી જાય તેવું સ્થાપત્ય જોયું. એનું નામ હતું તુર દે બેલેમ, અર્થાત બેલેમનો ટાવર. એ સ્થળ એ છે કે જ્યાંથી સાગર ખેડૂઓ અદીથી દુનિયા તરફની એમની ઐતિહાસિક સફર પણ નીકળી પડતા. આ એ જ જગ્યા જ્યાંથી વાસ્કોડી ગામા ઈસવીસન 1497 ભારતની મુસાફરી માટે વિદાય થયેલ. આ એ જ જગ્યા જ્યાં દરિયો ખેડવા ગયેલા પ્રિયજનની પ્રતીક્ષામાં સ્ત્રીઓ આંસુ સારતી. અને એ જ જગ્યા જ્યાં પાછા ફરેલા સ્વજનોને ભેટતા સૌની આંખો ભીતી થતી. હવે એ ટાવરને જોઈને એમ થયું કે આ ટાવર આજે પણ વિદાયના ને વિયોગના દર્દમાં ઝપકોળાયેલો લાગે. હજી એના મિનારા પરની અગાશી કોઈની રાહ જોતી હોય ને એવું લાગે. હું સાંજમાં ડૂબતી ક્ષિતિજ રેખા તરફ જોતી બેસી રહી અને વિચારતી રહી કેવી હશે અજાણ્યા પ્રદેશ તરફ અજાણ્યા મહાસાગરને ખેડવા નીકળેલા સ્વજનની પ્રતીક્ષા. અજાણ્યા ભયનો ઉથાર લઈને ઉગતા દિવસ અને અજાણી આશંકાઓમાં આથમતો સૂરજ. ન તો પાછા ફરવાનો કોઈ નિશ્ચિત સમય, ન તો ખબર સંદેશ મળવાનો કોઈ ઉપાય. બસ ક્ષિતિજ ઉપર અમર આશાભરી મીટ માંડીને બેઠેલી આંખો. અમુક સ્થળો, અમુક પ્રસંગો, અમુક સંવેદના કાયમ માટે મનમાં વસી જતી હોય છે. આ તુર દે બેલેમ તેમાંનું એક. બહુ સરસ. હવે ક્યારેક એવું થતું મને કે યુરોપના દેશોમાં તો ખાસ કે વિશ્વયુદ્ધ પછી ત્યાં ખૂબ જ સંવાદિતા સ્થપાઈ ગઈ છે અને એક જમાનામાં દુશ્મન હતા એ દેશો આજે મિત્ર બની ગયા છે અને દેશ દેશ વચ્ચેના સીમાડા ચાલ્યા ગયા છે. યુરેલમાં તમે એક દેશમાંથી બીજા દેશમાં સરસ રીતે પ્રવાસ કરી શકો છો. ત્યારે મને એમ થતું કે એક જમાનામાં દુશ્મન હોય અને આજે મિત્ર બની ગયા હોય એવા બે દેશમાં પ્રવાસ કરું તો સરહદની એક તરફ એક દેશના શહીદોનું સ્મારક હોય અને સરહદની પેલે પાર બીજા દેશના સહિત. હવે બંનેને જોઉં ત્યારે એમ થાય કે શું અર્થ હતો એ યુદ્ધનો? થોડાક રાજ્યકર્તાઓની સત્તા લાલસા અથવા તો રાજ્ય વિસ્તારની ઘેલછા ખાતર કે પછી અહમ ખાતર બંને તરફના અનેક નિર્દોષ કુટુંબોએ પોતાના પ્રિયજનોનો વિરહ શા માટે વેઠવો પડ્યો? બહુ સરસ. શા માટે નવલોહિયા યુવાનોનો ભોગ લેવાયો? શું યુદ્ધો અટકાવી ન શકાય? ઇતિહાસ પાસેથી બોધપાઠ લેવાનું માણસ ક્યારે શીખશે ખરો? કેટલો સરસ. વાહ. આવા પ્રશ્નો સાથે ઇતિહાસને સમજવાની મથામણ શરૂ થઈ. આમ બાહ્ય પ્રવાસ સાથે મારી અંતર તરફની યાત્રા પણ અનાયાસ જ શરૂ થઈ ગઈ હતી. વાહ. વિવિધ દેશોના સંગીતનો,
સાહિત્યનો અને લોકકલાઓનો પણ પરિચય થતો રહ્યો. પોર્ટુગલના સંગીતનો ફાડો નામનો પ્રકાર તેમાંનો એક. એની મુખ્ય ગાયિકાનું નામ મારિઝા. મારિઝા એના ફાડો ગીતોમાં એક વાર્તા અવશ્ય ગાય છે, બુલ ફાઇટિંગમાં માર્યા ગયેલા કાઉન્ટ ડી આર્કોસની વાર્તા. એવા મૃત્યુની વાત જેણે પોર્ટુગલના બુલ ફાઇટિંગની તાસીર બદલી નાખી. આજનું પોર્ટુગીઝ બુલ ફાઇટિંગ ટોરેડાસ તરીકે ઓળખાય છે, જે સ્પેનના બુલ ફાઇટિંગ જેવું રક્તરંજિત નથી. આખલા યુદ્ધ દરમિયાન ઘવાઈને મૃત્યુ પામેલ કાઉન્ટના મોતથી રાજા એટલા વ્યથિત થઈ ગયા કે એના હુકમથી આજે પણ આખલાના શિંગડે મખમલ વીંટીને લડનાર માણસની સલામતીનો ખ્યાલ રાખવામાં આવ્યો. અને રમતમાં ઘવાયેલા આખલાની પણ પૂરતી સારવાર ને માવજત કરવામાં આવે છે. અને આ ફાઇટિંગને અંતે સ્પેનની જેમ અહીં ઉજાણી અર્થે આખલાની કતલ કરવામાં આવતો નથી, અને એનો બલિ ચડાવવાને બદલે એને ફૂલોની તલવારથી મારવાનો પ્રતિક વિધિ કરવામાં આવે છે. આવા આવા તો કેટલાય સાંસ્કૃતિક સત્યો પ્રવાસ દરમિયાન જાણવા મળ્યા. અને પછી તો મધ્યપ્રદેશમાં જાઉં તો કાન્હાના જંગલમાં શકુંતલાની આબોહવા અનુભવાય. એમ થાય કે આ એ જ વેલી છે કે જે સાસરે જતી શકુંતલાને વીંટળાઈ વળેલી. તો કેરળમાં જઈએ તો પરશુરામ યાદ આવે, સાથે પુરાણ કથા યાદ આવે કે પૃથ્વીને નક્ષત્રી કરવાનું કામ તો પૂરું થઈ ગયું, પણ લોહીના ખાબોચિયાથી છવાયેલી જમીન આખે આખી લોહીથી એટલી લથબથ હતી કે પરશુરામના રહેવા માટે તસુભર પણ જમીન બચી નહીં. સમસ્યાનો હલ શોધવા પરશુરામ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માએ કહ્યું કે પ્રાયશ્ચિત કરો. તપ કર્યું, પ્રાયશ્ચિત કર્યું અને પરશુરામ દોષ મુક્ત થયા. પાછા ફર્યા ત્યારે તેમણે પોતાની કુહાડી દરિયામાં ફેંકી દીધી. એ કુહાડી જ્યાં ખૂપી ત્યાં લીલો નાઘેર પ્રદેશ ઉપસી આવ્યો. એ પ્રદેશ તે આપણું કેરળ. અને ત્યાં 72 કુળવાન બ્રાહ્મણોને લઈને પરશુરામ ત્યાં જઈને વસ્યા. એટલે આજે પણ એ કેરળની પ્રજામાં પોતે ઉચ્ચ કુળના અથવા તો ઉચ્ચ સાંસ્કૃતિક વૃત્તિ વાળા હોવાનું ગૌરવ આજે પણ દેખાય. અમારો ડ્રાઈવર પણ અમને કહેતો હતો કે અમે જુદા અને બીજા બધા જુદા. એટલે આ ભાવના અને આવી લોક આવી પુરાકલ્પનો આવી પુરાકથાઓ સાથે પણ અનુસંધાન થતું રહ્યું. પણ એ પ્રવાસમાં કેટલાક એવા લોકો મળ્યા કે જે કાયમ માટે યાદ રહી જાય. એમાંના એક બે પ્રસંગો કહેવાનું મન છે. એક દિવસ બેડગેસ્ટીન નામના ઓસ્ટ્રિયાના છેવાડાના ગામડામાં અમે અઠવાડિયું રહેલા, તો રોજ ફરી આવીને હું સાંજે સ્વિમિંગ પુલમાં તરવા જતી ત્યારે એક યુગલ એના નાનકડા 7-1 વર્ષના બાળકને લઈને આવ્યું અને યુવતી એ બાળકને તરતા શીખવવા લાગી. બાળક માંડ તરે અને ભયભીત થઈને યુવતીને પકડી લે. યુવતી એને વિશ્વાસ આપે અને બાળક ફરી આગળ વધે. પછી આમ થોડી વાર ચાલ્યું પછી યુવતી બાળકને છીછરા પાણીમાં લઈ ગઈ અને ગલોટ્યું ખાતા શીખવવા લાગી. બાળક સફળતાપૂર્વક ગલોટ્યું ખાય એટલે પેલી સ્ત્રી એને ખૂબ વ્હાલ કરે અને બાળક આનંદ વિભોર થઈને વ્હાલ મેળવવા પુનઃ પુનઃ ગલોટિયા ખાય. અનાયાસ મારાથી બાળકની સફળતા પર તાલી પડાઈ ગઈ અને એમ એની માં મારી દોસ્ત બની ગઈ. એની સાથે વાત કરતા જે જાણવા મળ્યું તે અવિસ્મરણીય છે. એણે કહ્યું કે આ મારું બાળક નથી, બીજાનું છે. એને એની માં એટલું મારતીને માનસિક ત્રાસ આપતી કે સખત છળી ગયેલું રહેતું, એટલી હદ સુધી કે 4 વર્ષનું થયું ત્યાં સુધી બોલતા પણ ન શીખી શક્યું. એ દિવસોમાં હું એવા ભયગ્રસ્ત અને સામાજિક પરિસ્થિતિને કારણે માનસિક દબાણનો ભોગ બનેલા બાળકોની શિક્ષિકા તરીકે કામ કરતી હતી. એટલે આ બાળક મારી પાસે ભણવા મુકાયું. હવે દિવસે દિવસે કોણ જાણે મને કેમ એમ લાગવા લાગ્યું કે એનું સ્થાન સંસ્થામાં નહીં મારા કુટુંબમાં હોવું જોઈએ. મારા પતિની સંમતિથી હું એને ઘરે લઈ આવી. ધીમે ધીમે એ બોલતું થયું. પછી સતત પ્રેમ મળતા એનો વિકાસ સરસ થયો. હવે માત્ર એના મનમાં પાણીની બીક રહી ગઈ છે અને મને લાગે છે કે હવે આ નાનકડા બાળકને, મારા છોકરાઓ તો કોલેજમાં ચાલ્યા ગયા છે, યુનિવર્સિટીમાં ભણે છે, પણ આ નાના બાળકને સાચવવા હું હવે કામ કરતી નથી. હવે હું જર્મનીના એક નાનકડા શહેરની ગૃહિણી માત્ર છું. હવે ઓસ્ટ્રિયામાં મળી ગયેલી આ જર્મની યુવતીની માનવતા, એનું વાત્સલ્ય અને જીવન પ્રત્યેના અભિગમને બિરદાવવા મારી પાસે શબ્દો નહોતા. એક અનુભવ ઇજિપ્તના પ્રવાસમાં થયો. ફૈદ નામના ગામડામાં અમે અઠવાડિયું રોકાયેલા તેની વાત. રિસોર્ટ હતો. એ રિસોર્ટમાં અમારી બાજુના યુનિટમાં રશિયાથી ફરવા આવેલું એક કુટુંબ ઉતર્યું હતું.
એક અઠવાડિયું સાથે રહ્યા એમાં અમારો નાનો દીકરો રુચિત અને રશિયન બાળક એની જ ઉંમરનો વેસિલી એ બંને પાક્કા દોસ્ત બની ગયા. રુચિતને રશિયન ના આવડે અને વેસિલીને રશિયન સિવાયની કોઈ બીજી ભાષા ન આવડે. બંને દરરોજ હાથમાં હાથ પરોવીને ફર્યા કરે, રૂમની સામેના સ્વિમિંગ પૂલમાં તર્યા કરે. હું દરિયા કિનારે બેસવા જાઉં તો રીતિમાં આખું ગામ વસ્યું હોય ને એવા બધા ઘર અને કિલ્લા બનાવ્યા કરે. હું એને પ્રેમનગર કહું એ લોકોએ બનાવેલા ગામ. હવે ફૈદના રોકાણનો છેલ્લે દિવસ હતો. એની આગલી રાત્રે છેલ્લી રાત્રે વેસિલી અને અમારી બંનેની બાજુબાજુની રૂમના પાછલા બારણાથી સતત કોઈ ને કઈ પ્રવૃત્તિ ચાલતી રહી. પહેલા વેસિલી રશિયન ભાષાની એક સચિત્ર ચોપડી વિદાય ભેટ તરીકે આપી ગયો, પછી રુચિત સ્મૃતિ ભેટ આપવા ગયો. થોડી વાર પછી રૂબલ અને રૂપિયાની ચલણી નોટોની આપ લે થઈ, પછી ઓટોગ્રાફ લેવાયા. આમ છેક મોડે સુધી બંને એકબીજાની રૂમમાં દોડતા રહ્યા. સવારે અમારો સામાન પ્રતીક્ષા ખંડમાં આવી ગયો. વેસિલી અમને વિદાય આપવા આવ્યો ત્યારે ફરી એક નાનકડી ભેટ લઈને આવ્યો હતો. એ રુચિતનો હાથ પકડીને ઉભો રહ્યો. બંનેની આંખો ભીની હતી. થોડી વારમાં વાહન આવ્યું, અમારો સામાન એમાં ગોઠવાઈ ગયો. રુચિત બસમાં ચડવા જતો હતો ત્યાં વેસિલી ભાવાવેશમાં દોડી આવી ફરી રુચિતને ભેટી પડ્યો ને એના હાથમાં તેણે એક નારંગી મૂકી. એની આંખમાં નારંગીના બીજ જેવડા આંસુ હતા અને રુચિતની આંખોનો રંગ રડી રડીને નારંગી થઈ ગયો. અને રુચિતના હાથમાં હતું પ્રેમ અને દોસ્તીનું પ્રતીક નારંગી. આજે પણ જયારે જયારે હું વિશ્વ શાંતિ કે વિશ્વ બંધુત્વ વિશે વિચારું છું ત્યારે મારી કલ્પના નારંગી લઈને દોડતા પેલા વેસિલીથી શરૂ થાય. એક વખત અમે હંગેરીમાં ડે ટૂરમાં ગયા તો બસમાં ગાઈડ છોકરી ચડી અને એમ બોલી કે હેલો, મારું નામ કિંગા છે, તમે મને ગંગા કહી શકો, અને જો તમને મારું નામ બહુ જ ગમ્યું હોય ને તો પછી કિંગા ગંગા કહેજો. સરસ ઉચ્ચાર વાળી અંગ્રેજીમાં બોલાયેલ આ પહેલા જ વાક્ય એ હંગેરિયન ગાઈડે સૌના મન જીતી લીધા. હવે દિવસ આખો ફર્યા. બપોરે એક જગ્યાએ કલાકનો બ્રેક હતો કે જ્યાં ફરવા માટે લોકોને સમય આપવા મળ્યો. જગ્યા મારી જોયેલી હતી. હું મારા અને રાજીવના બંનેના મમ્મી પપ્પાઓને ફેરવવા અમે એક નાના ગ્રુપ સાથે યુરોપ ગયેલા તે દિવસની વાત. તો લોકજીવન અને સંસ્કૃતિ હંગેરીને જાણવાની જિજ્ઞાસાવશ હું એની પાસે જઈને બેઠી અને વાતો કરવા લાગી. તો કિંગા હંગેરીની વાત કરવાનું એટલે ભારતની વાતો કરવા લાગી અને ધીમેથી અચકાતા મને એને પૂછ્યું કે તારે દિલ્હી જવાનું થાય છે? મેં કહું ગઈ છું 5-1 વાર, પણ દિલ્હી અમને જરાક દૂર પડે, કેમ તારે ત્યાં પણ કોઈ સંપર્ક છે કે? મારા પ્રશ્નથી એની આંખોમાં ઝળહળિયા આવ્યા. કહેવા લાગી, હવે તો નથી, એક સમય હતો ગાઢ સંપર્ક. હું એક ભારતીય યુવકના પ્રેમમાં પડેલી, એટલો પ્રેમ કે હું એની સાથે રહેવા લાગેલી. પણ રહેવા દો એ વાત, હવે બધું પૂરું થઈ ગયું છે. પણ કેમ કિંગા? સૌજન્ય તો કહેતું હતું કે આવું ના પૂછાય, પણ તે દિવસે ક્ષણના આવેશમાં મારાથી પૂછાઈ ગયું. આંખો લૂછી સ્વસ્થ થતા એ બોલી, શરૂઆતમાં તો બધું બરાબર ચાલ્યું, પણ ધીમે ધીમે ખ્યાલ આવતો ગયો કે એ માણસની માનસિકતા બહુ જ સંકુચિત હતી, ગળા પર ફસાતા ગાળિયા જેવી સંકુચિત. એનો સ્વભાવ ખૂબ શંકાશીલ હતો. હું એના પ્રેમમાં એવી તો ગળાડૂબ હતી કે હળાહળ અપમાન અને આકરા બંધનો સહીને પણ હું એને ખુશ રાખવા પ્રયત્ન કરતી, પણ દિવસે દિવસે એનું વર્તન અસહ્ય બનતું ગયું. એક દિવસ એણે મારી પર હાથ ઉપાડ્યો. મારી સહનશીલતાની તે દિવસે હદ આવી ગઈ. એ જ દિવસે હું ભારત છોડીને બુડાપેસ્ટ પાછી આવી ગઈ. અહીં આવીને પૈસાથી માંડીને અનેક બાબતોમાં મારે સંઘર્ષ વેઠવો પડ્યો. પછી મનગમતો ગાઈડનો વ્યવસાય મેં ફરી શરૂ કર્યો અને આજે નાનકડી કંપનીની માલિક છું. આજે ભારતનું ગ્રુપ આવવાનું હતું એટલે આમ તો મારે આવવાનું ન હોય, હું માલિક છું, પણ ભારતના લોકો આવે છે એમ સાંભળીને હું આજે આવી છું. એની નજર પોતાની આંગળીમાં પહેરેલી વીંટી પરથી હટતી નહોતી. કહેતી હતી, એણે પહેરાવેલ આ વીંટી હું કાઢી શકી નથી, બીજા કોઈ સાથે લગ્ન કરવાનું પણ મન નથી થતું, બસ આ વીંટી જોઈને એને યાદ કર્યા કરું છું. તું દિલ્હી જાય ને અને એને મળે ને તો એકવાર કહેજે કે કિંગા બેવફા નથી, એને તારી વીંટી હજી સુધી આંગળી પરથી. પછી એને આંખો લૂછી, પર્સમાંથી કોમ્પેક્ટ કાઢી ચહેરા પર પાવડર લગાડ્યો, હોઠ પર લિપસ્ટિકનો લસરકો માર્યો અને જાણે કાંઈ ન બન્યું હોય એટલી સ્વસ્થતાથી પોતાના કામે લાગી.
આવું જ એક પ્રસંગ કેપ ઓફ ગુડ હોપ ની ટૂરમાં, સાઉથ આફ્રિકામાં અમે ડે ટૂર લીધેલી કેપ ઓફ ગુડ હોપ જવાની, તે દિવસે અમારી સાથે એક વૃદ્ધ દંપતી હતું, પિયર્સન દંપતી. હવે અમારી આખો દિવસ અમારે સાથે પ્રવાસ કરવાનો હતો. મિસિસ પિયર્સન ને ખ્યાલ પણ ના આવે, નજીક આવીને ખ્યાલ આવ્યો કે અરે અમને તો એક હાથ નથી, અને વાણમાં બેઠા હોય, ખૂબ બધું હલતું હોય તો એક હાથ ભેરવીને બીજા હાથથી ફોટા પાડે, બધી જ પ્રવૃત્તિઓ એટલી સહજતાથી કરે કે તમને કલ્પના જ ન આવે કે એમને એક હાથ નથી. હવે એમની સાથે દોસ્તી થઈ ગઈ, બપોરે જમવા બેઠા એટલે કંઈક વાતો થઈ, તો એમાં મેં જમતી વખતે પૂછ્યું કે અમારો ભારતીય સમાજ સ્ત્રી અને પુરુષના સંબંધમાં તમારા જેટલી છૂટછાટમાં માનતો નથી, અમે પ્રમાણમાં ઘણા રૂઢિચુસ્ત છીએ. હવે તમારે ત્યાંના સ્વીકૃત સ્વૈર વિહાર વિશે તમે અંગત રીતે શું માનો છો? તો મિસિસ પિયર્સન કહે, અમને પણ આ બધું ગમતું નથી, પણ આ બધું ડાપણ બધું ભોગવી લીધા પછી આવ્યું છે. ખરેખર જીવનની આંટી ઘૂંટી સમજાય ત્યાં સુધીમાં અનેક ભૂલો થઈ ચૂકી હોય છે. બસ આટલો જ ફરક છે તમારા ને અમારા સમાજ. આમ વિવિધ દેશોમાં વસતા લોકોનો જેમ જેમ પરિચય થતો ગયો અને મિત્રતા બંધાતી ગઈ, તેમ જાણે વિશ્વ નાનું ને નાનું બનતું ગયું. અને એમ પણ સમજાતું ગયું કે ધરતીના કોઈ પણ ખૂણે વસતો હોય મનુષ્ય બધે જ એક જ સરખો હોય છે. એના સુખ, એના દુઃખ, એની માનસિકતા, બધું અંતે તો એક જ સરખું હોય છે. નવાઈની વાત તો એ હતી કે કેનેડાની રોકી પર્વતમાળામાં વસતા આદિવાસીઓ તથા આપણા ડાંગના આદિવાસીઓની વિચારસરણીમાં પણ આશ્ચર્યજનક સામ્ય દેખાયું. ત્યાંનો આદિવાસી છે પ્રકૃતિને એટલો બધો ચાહે કે હાથ પહોંચે એનાથી ઉપર એ સ્થળ કે વૃક્ષને નુકસાન ન કરે. એ લોકોએ એના મ્યુઝિયમમાં લખ્યું હતું કે અમારું પરંપરાગત ડપણ જે છે એ અમારી સંપત્તિ છે, અને એને ભવિષ્યની પેઢીઓ ભલે ગમે એટલું ભણે, આગળ વધે, પણ એને જાળવે તેવી અમારી ભાવના છે. તો અહીંયા ડાંગમાં ભાજી ઉગે ને તેનો ઉત્સવ થાય. એકવાર અમે ફરવા ગયેલા જંગલમાં તો કશો ઉત્સવ હતો, શું તો કે આ ભાજી પહેલી વાર ઉગે ને તેનો ઉત્સવ અમે ઉજવ્યો. ડાંગમાં એ લોકો પ્રકૃતિ પાસેથી કઈ વસ્તુ લે તો માફી માંગે કે અમારી અમારે જીવન ટકાવી રાખવા જરૂરી છે એટલે અમે લઈએ છીએ, પણ અમને માફ કરજો પ્રકૃતિ માતા. આ બહુ જ સામ્ય મને કેનેડિયન રોકીઝ અને ડાંગના આદિવાસીઓમાં દેખાયું. બીજી એક વાત એ પણ સમજાય કે એકબીજાને સમજવા માટે એકબીજાની ભાષા જાણવાની જરૂર હોતી નથી. અને બીજું, રાજીવ તો કાયમ કહે કે વિદેશમાં ફરવા માટે અંગ્રેજી આવડવું જરૂરી નથી. એના બે રમૂજી દાખલા સાથે મારી વાત પૂરી કરીશ. એકવાર ગ્રીસના એક રિસોર્ટમાં અમારી રિસોર્ટમાં સાબુ મૂકેલો નહોતો. હવે અમારે રૂમ સર્વિસ વાળી છોકરી પાસેથી સાબુ માંગવો હતો, પણ એને અંગ્રેજી જરાય આવડતું નહોતું. અમે સમજાવવા પ્રયત્ન કર્યો પણ એ કેમ એ સમજી શકતી નહોતી. છેલ્લે કંટાળીને રાજીવે કહ્યું, અરે બેન સાબુ જોઈએ સાબુ. એના મગજમાં તરત ચમકારો થયો અને એ સબાન સબાન બોલતી તરત સાબુ લઈને આવી. ભાષામાં સાબુને સબાન કહે છે એ અમને ત્યારે જ ખબર પડી. એવું જ એક વખત એવું થયું કે ઇટાલીના મિલાન શહેરના એરપોર્ટ પાસે અમે એક રૂમ બુક કર્યો હતો. રાત્રે ફરીને આવ્યા અને સવારમાં ફ્લાઇટ પકડવાની હતી, એટલે કંઈક વ્યવસ્થા એવી ગોઠવેલી કે હોટેલ પરથી પિકઅપ વેન આવે અને અમને લઈ જાય અને સવારે એરપોર્ટ પર મૂકી દે. હવે એરપોર્ટ પર પહોંચીને અમે ફોન કર્યો તો જે સામે બેઠેલી કાઉન્ટર પર બેઠેલી વ્યક્તિને અંગ્રેજી આવડતું નહોતું. એટલું બધું સમજાવ્યું, ટુ રૂમ્સ, વ્હીકલ, બુકિંગ, પણ એક શબ્દ એને સમજાય નહીં. છેલ્લે કંટાળીને બોલાઈ ગયું, અરે ભાઈ દો કમરા બુક કિયા હૈ, ગાડી ભેજ દો ના. તો તરત પેલો ભાઈ બોલી ઉઠ્યો, દુઓ કેમેરા, સી સી, એટલે ઇટાલિયનમાં સી એટલે હા અને કેમેરા એટલે ઓરડા. સમજાઈ ગયું કે આ બે કમરા જેને કર્યા છે એ લોકોનો ફોન છે. જરા વારમાં અમને લેવા ગાડી આવી ગઈ. એટલે અમે કહીએ છીએ કે સાબિત થઈ ગયું છે કે હિન્દી અને ગુજરાતી સૌથી વધુ સમજી શકાતી વૈશ્વિક ભાષાઓ છે. વાહ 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 વાહ. અને હવે તો ગૂગલ, ઇન્ટરનેટ ને સ્માર્ટફોન નો જમાનો છે, ભાષાંતરો પણ હાથ વગા અથવા તો ફોન વગા થઈ ગયા. પણ મને લાગે છે કે એ બધું આવ્યું ને એ પહેલાના પ્રવાસો વધુ રોમાંચક હતા. કોઈ પણ પ્રકારની મદદ વગરના પ્રવાસો જે તે ભૂમિને પોતાની મેળે ખોળવા ખૂંદવાની જે તક આપતો હતો
અને લોકજીવનને સ્પર્શવાની, લોકો સાથે સંવાદ કરવાની જે તક આપતો હતો તે અનુભવ અમૂલ્ય હતો. વળી એક પ્રકારની રહસ્યમયતા હોય કે આ જગ્યા શોધવી છે, અને એ રહસ્યમયતા પછી એ જગ્યાનો આવિષ્કાર થાય તો એ વધુ આનંદદાયક અને સંતર્પક બની રહેતો એવું મને લાગે છે. અને છેલ્લે પ્રવાસોની શ્રેષ્ઠ ઉપલબ્ધિ તો એ રહી કે દ્રષ્ટિએ જોયેલું અને પગલાએ માપેલું વિશ્વ ધીરે ધીરે મનની અંદર આકાર લેતું ગયું અને એ કાયમ માટે ત્યાં જ વસી ગયું. પ્રવાસ પીપાસા ઉત્તરોત્તર વધતી ગઈ અને હવે કોરોનાએ બાંધી દીધેલી જીવનની રફતારમાં રોજ કવિ શ્રી રોબર્ટ ફ્રોસ્ટને યાદ કરું છું ને સતત મનોમન દોહરાવ્યા કરું છું, માઇલ્સ ટુ ગો. માઇલ્સ ટુ ગો, વાહ વાહ. ફરી એકવાર આપ સૌનો અને સાહિત્ય સંગમનો હાર્દિક આભાર. ભરતીબેન, તમારો જેટલો આભાર માની એટલો ઓછો છે. અને આપે અમારી સાથે જે વાત કરી છે, તમે એક ફિલ્મ અમારી સાથે શેર કરો છો, કૃપયા ફિલ્મ વિશેની થોડીક વાત કરો એટલે હું એને બતાવી શકું. હા, જ્યારે અમે સ્કેન્ડિનેવિયાનો પ્રવાસ કર્યો ત્યારે એવું નક્કી કર્યું કે ઉત્તર ધ્રુવ વૃત્તમાં વધુમાં વધુ સમય પસાર કરવો છે, એટલે નકશામાં જોઈને એક સ્થળ પસંદ કર્યું. હવે આર્ટિક સર્કલ ઉપર એક ગામ છે રોવાનિયેમી. રોવાનિયેમી થી 200 માઇલ દૂર પાહિયા તુંતુરી નામની એક જગ્યા છે, ત્યાં અમે રહેવાનું નક્કી કર્યું. હવે એમ હતું કે ત્યાંથી ઉત્તર ધ્રુવ વૃત્તની નજીકમાં નજીકનું જે જમીન પરનું બિંદુ છે નોર્થ કેપ, ત્યાં સુધી જઈશું. અને ક્યારેક ત્યાંથી હેલિકોપ્ટર સર્વિસીસ ચાલતી હોય છે જે તમને ઉત્તર ધ્રુવ ઉપર ઉતારે, પણ એ વેધર પ્રમાણે મળે તો મળે. એટલે એમ હતું કે ત્યાં સુધી જઈશું અને જો હેલિકોપ્ટર મળશે તો ઉત્તર ધ્રુવ પર ઉતરાણ કરી અને આવીશું પાછા. હવે કોઈ પણ પરિવહનના શક્યતા હતી નહીં, બસો કે કશું ચાલતું નહોતું, એટલે ગાડી રેન્ટ કાર કરી અને જાતે ડ્રાઈવ કરીને અમે લોકો નીકળ્યા. અને ત્યાં પહોંચ્યા અમે અને ધરતીને છેડે 15 અક્ષાંશ બાકી રહી જાય છે ઉત્તર ધ્રુવમાં. એ જગ્યાએ નોર્થ કેપ પર પહોંચી અને અમે મધરાતનો સૂરજ જોયો અને પછી પાછા ફર્યા. હવે એનું જે 9 મિનિટનું પ્રેઝન્ટેશન છે એ આપણે જોઈએ, તો એ અનુભવ દ્રશ્ય શ્રાવ્યથી આપણે શેર કરીશું. સ્નેહવશ નોર્થ કેપ પરથી આથમી ન શકેલા એ પ્રણય ભીના સૂર્યનું સ્મરણ થઈ આવે છે. અફૂટ ઉજાસ ભર્યા એ દિવસો મધરાતના સૂર્યની જેમ સ્મૃતિમાં હંમેશા ઝળહળતા રહેશે. વાહ વાહ વાહ, ધીસ ઇઝ અમેઝિંગ. વાહ ભરતીબેન, તમારો ખૂબ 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 આભાર. નો વર્ડ્સ ટુ એક્સપ્લેઇન. વાહ વાહ વાહ, અદ્ભુત અદ્ભુત, સિમ્પલી વન્ડરફુલ. અમે જઈએ આવ્યા તમારી સાથે બીજી વાર, કેટલા આનંદની વાત. સર બેઠા આનંદ કરાયો. થેન્ક યુ, કેટલું સરસ. ભરતીબેન, ધેર આર નો વર્ડ્સ. પ્રજ્ઞાબેન મારા સાથે અને આજની સભાના વિષયની વાત કરે, પણ આ એક અવિસ્મરણીય અનુભવ છે આવું પ્રવચન અને એ દ્વારા. પ્રજ્ઞાબેન, યામિનીબેન, તમે જુઓ કે જ્યારે કોઈ એક સર્જક હોય એમની પાસે જ્યારે સાહિત્ય પ્રીતિ હોય, શબ્દો હોય, એ વિચારવાની ક્ષમતા હોય, ત્યારે પ્રવાસ કેટલો બધો કાવ્યમય બની જતો હોય છે. અને એનું વર્ણન આવું પણ હોઈ શકે એનો એક સિમ્પલી વન્ડરફુલ, આ એક અદભુત. ખરેખર હું સતત મારી વિની આંખે જ તમને સાંભળું. બહુ સરસ, બહુ સરસ. પ્રજ્ઞાબેન, પ્લીઝ આપ આજના સભાના અધ્યક્ષ રૂપે પ્લીઝ શેર યોર ફીલિંગ્સ. બિલકુલ. નમસ્તે ભારતીબેન, આજે આનંદ અને બિલકુલ એટલી બધી ગૌરવની લાગણી અનુભવું છું તમારા માટે. આમ તમને મેં 2-4 વાર આગળ બી સાંભળ્યા છે તમારા પ્રવાસના લેક્ચરો, પણ આજે તો ખબર નહીં, એકદમ આમ સામે બેસીને તમે અમને કેટલા બધા દેશોમાં લઈ ગયા, એક પછી એક કેટલા દેશો તમે અમને, તમે જે રીતે માણેલા એ રીતે અમને જાણે અમારી સામે શબ્દ દેહે તમે મૂકી આપ્યા. આ બધા જ દેશોની મહેક સુગંધ અમારા સુધી આવી ગઈ. અમને એમ લાગ્યું
કે અમે પણ ત્યાંની ઠંડી મહેસૂસ કરી, ત્યાંના બરફ આચ્છાદિત શિખરો, તો અમને પણ એમ લાગ્યું કે અમે પણ ત્યાં જ છીએ. તમે ઉગતો સૂરજ, મધરાતનો, મધ્ય રાતનો સૂરજ, તો એ અમને એમ થયું કે અમે પણ ત્યાં જ છીએ તમારી સાથે ઉભા. તો કેટલો, કારણ કે એ શબ્દમાં તાકાત છે તમારી. તો ભારતીબેન, આપ પ્રવાસ નિબંધના મહારથી છો એમ કહું તો એ જરા પણ ખોટું નથી. અને એક વાત મારે કહેવી છે કે ભારતીબેન શુદ્ધ પ્રવાસ રસના બહુભોગતા, આશ્ચર્યકારક, બારીક, બહુવિધ, ઉત્તમ નિરીક્ષણ કરનારા, ત્રીજી દ્રષ્ટિ ખુલ્લી રાખીને વિરહનારા, સતત પ્રવાસમાં રહી હૃદય અને મનની નિર્મળ અટારીએથી જે અનુભવ્યું એમણે, એ સર્વે આહ્લાદક, ઉર્મિવંત, સચોટ એવું વર્ણન એમણે શબ્દ દેહે સરળ શૈલીમાં લખીને પુસ્તક રૂપે આપણને આપ્યા અને આજે વક્તવ્ય રૂપે આપણી સામે એમણે મૂક્યું. તો કેટલું બધું આમાં સૂક્ષ્મ એટલે કે બારીક કામ એમણે કર્યું છે. જે જે સ્થળે ગયા ભરતીબેન, હું એ યુરોપ પણ ફરી, રશિયા ગઈ, ચીન ગઈ, બધે ગઈ, પણ મેં માત્ર બાહ્ય પ્રવાસ કર્યો. તમે તો બાહ્યની સાથે આંતરિક પ્રવાસ સતત કર્યો. આ બાહ્ય અને આંતરિક પ્રવાસ જયારે સાથે જે માણસ કરે છે, તે જ વ્યક્તિ આટલું સરસ લખી શકે. બાકી બાકી લખી શકાતું નથી. અને તમે કરી બતાવ્યું. તમે, આપણે જાણીએ છીએ કે આપણા ગુજરાતની અંદર પણ કેટલા બધા નિબંધકારો છે, મોટા મોટા દિગ્ગજ, ભોળાભાઈ પટેલ થી શરૂ કરીએ, જોસેફ મેખાણ કે યજ્ઞેશ દવે, કે કેટલા બધા અમાપ નામો છે, રઘુવીર ચૌધરી થી લઈને ભગવતીભાઈ બી અમેરિકા ઉપર પુસ્તક લખ્યું છે. તો એ બધું જ, મેં તો એ બધા પુસ્તકો માંથી પસાર થઈ છે. પણ તમારી જે સિરીઝ આવતી હતી કોલમ, અને પછી પુસ્તક રૂપે, બે વાર મેં તમને વાંચ્યા ને, ચાર વાર તમારા લેક્ચર સાંભળ્યા છે, પણ હું દરેક વખતે બિલકુલ આશ્ચર્યચકિત, વિસ્મયમાં સરકી જનારી હું એકમાત્ર છું. મેં પાછું એ અમુક સ્થળો તો એવા છે કે તમે જે તાદૃશ્ય કર્યું મારી સામે, તે મને એમ થયું કે હું ત્યાં જઈ આવી છું, પણ મેં કદાચ આટલું નજીકથી એને નથી જોયું જે તમે જોયું છે. તો આ છે સૂક્ષ્મ બારીક નિરીક્ષણ કરવાની કળા. પ્રવાસ નિબંધો આપણને રંગદર્શિતા, પ્રકૃતિની વિશાળતા, પ્રકૃતિ સૌંદર્યનો મહિમા, પ્રકૃતિનું સામીપ્ય, શહેરો, ગામડાઓ, પર્વતો, નદી, ખીણ, રણપ્રદેશ, બરફ આચ્છાદિત શિખરો, દરિયાના ઉછળતા મોજાઓનો ઘેઘૂર હુફાળો નાદ, ગ્રામ્ય પરિવેશમાં ઝીલાતું ગ્રામ્ય જીવન, ત્યાંની સંસ્કૃતિ, ત્યાંની ભાતીગળ વાતો, ઐતિહાસિક સ્થળો અને ત્યાંની પ્રાચીન સંસ્કૃતિ, કલા, પરંપરા, ધર્મ, રીતિરિવાજ, આ બધા જ વિવિધ પાસાઓ, પછી એ રણપ્રદેશ હોય કે બરફ આચ્છાદિત પ્રદેશો હોય, તો એ બધાનું તમે કેવું કેવું નિરીક્ષણ કર્યું હશે. સૂક્ષ્મમાં સૂક્ષ્મ વાતો તમે એને શબ્દ દેહે એવી સરસ અમારી વચ્ચે મૂકી આપી કે આજે જે ભાવકો સાંભળી રહ્યા છે તેને આનંદ અને ગૌરવની લાગણી થઈ છે. કહેવાય છે કે ચરે વેતી ચરે વેતી, ફરે તે ચરે. તો માણસ જેટલું ફરે એટલી એની દૃષ્ટિ અને સૃષ્ટિ બંને વિશાળ બને. મનમાં રહેલી તમામ સંકુચિતતા તેમજ કુંઠિતતાની જે ગાંઠો છે તે ધીરે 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 પ્રવાસ જે કરતો રહે છે એના મનમાંથી ઓગળતી જાય છે. કોઈ સંકુચિતતા નથી. તમે ભારતીબેનને મળો તો ખ્યાલ આવે કે ભારતીબેન કેટલા વિશાળ હૃદયના છે. કદાચ આ વિશાળ હૃદય આટલા બધા મોટા મનના માણસ ત્યારે જ વ્યક્તિ બની શકે કે એ સમગ્ર દુનિયામાં ફરતો રહે. ભારતીબેન એક એવા પ્રવાસી છે કે જેમણે અનેક દેશોમાં ફરીને આપણી સમક્ષ એ દેશોની વાતો લઈ આવ્યા છે. ભારતીબેને જગત તેમજ પ્રકૃતિને અને કુદરતને પોતે પહેલા તો પાસે જઈને આ બધું માણીને આપણને ત્યાં સુધીની સફર કરાવી. જે પ્રવાસ કરે છે એના કોઈ દુશ્મન નથી હોતા, એના બધા દોસ્ત બની જતા હોય છે. કારણ કે એણે જગતને ચાહ્યું છે, એ પ્રકૃતિને ચાહે છે, એટલે એ દોસ્ત બનાવવામાં એટલે સફળ રહે છે. એકત્વ, ભાતૃત્વ, અનર્ગળ પ્રેમ અને શાંતિના પ્રદેશમાં જે પ્રવાસ કરે છે એ હર ક્ષણે વિલસતો રહે છે.
એ માણસ પ્રકૃતિમાં ભળી જતો હોય છે. કહેવાય છે કે આપણે ત્યાં જે ચાર આશ્રમ છે એમાં જે છેલ્લો આશ્રમ છે એમાં કહ્યું છે કે ઘર છોડો, ઘરની માયા છોડો, સંબંધોની માયા છોડો અને પ્રકૃતિ તરફ જાઓ. આપણું આપણા વેદકાળથી કહેવામાં આવ્યું જ છે, તેનું કારણ જ આ છે. આ પ્રવાસ નિબંધો તમે જ્યારે વાંચો ત્યારે ઘણી વાર એવું થાય છે કે અમુક ઉંમર પછી આ બધી જે માયા છે, બંધનો છે, એ છોડીને ખરેખર આપણે નીકળી પડવું જોઈએ, પ્રવાસ કરવો જોઈએ. કારણ કે પ્રવાસ એ આપણને કુદરતની સાવ નજીક લઈ જાય છે, પ્રભુની પાસે લઈ જાય એવું મને લાગે છે. હું જ્યારે જ્યારે પ્રવાસ નિબંધો વાંચું છું ત્યારે મને એવું લાગે છે. કહેવાય છે કે આ જે સંન્યાસ્ત આશ્રમ જે ઘડાયો આપણે ત્યાં, એમાં વિરક્ત ભાવ કેળવીને માત્ર પ્રકૃતિના ખોળે માનવી ફરતો રહે તો શરીર તેમજ આત્મા માણસનો આ કુદરતના ખોળે સમાધિસ્થ કહીને કે માણસ સંધારો કરે તો એ પણ પ્રકૃતિના ખોળે થાય તો એનાથી ઉત્તમ તો બીજું શું હોઈ શકે. બધા જ પ્રવાસ અને પ્રકૃતિ કુદરત છેલ્લે સાક્ષાત્કારની ભૂમિકા, બધા જ શારીરિક માનસિક વલણો વિચારો સંકુચિતતાથી પર થવાની અને કુદરતને પામવાની એક અવસ્થા આપણને પ્રવાસો આપતા હોય છે. આ અનુભૂતિ ભારતીબેને વારંવાર કરી હશે કે હું હવે અહીં બેઠી બેઠી જાણે સમાધિ લાગી ગઈ મને, આ દરિયા કિનારે કે આ મોજાઓ વચ્ચે કે આ રણ વચ્ચે કે આ બરફો વચ્ચે મને સમાધિ લાગી ગઈ, એવું 100% થયું હશે. જે વિષાદ ભારતીબેનને ઘણી જગ્યાઓ થયા કે જ્યાં મહાયુદ્ધો થયા અને જે વિષાદ એમણે અનુભવ્યો એવો મને એકવાર રશિયાની અંદર દરિયાની અંદર જે રેલવે સ્ટેશન બન્યું છે, બહુ મોટું ભૂગર્ભમાં, પણ એ રેલવે સ્ટેશન એવું છે કે તમે એની કારીગીરી જુઓ, આખો દરિયો પૂરીને એમાં એ લોકોએ અંડરગ્રાઉન્ડ રેલવે સ્ટેશન બનાવ્યું છે, પણ એ એટલું બધું સુંદર છે. પણ પછી જ્યારે એનો ઇતિહાસ મેં જાણ્યો કે એમાં તો એ બનાવવામાં તો કેટલા બધા ગુલામો, કેટલા બધા જે સૈનિકો હતા એ બધા આ નીચેનું ભૂગર્ભ જે સ્ટેશન છે આટલું કલાત્મક એ બનાવવામાં ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યા. એટલું એ લોકો પાસે કામ લીધું કે એ બધા મરતા જ ગયા, ફના થઈ ગયા, થતા ગયા. તો તમે જુઓ કે ક્યારેક કોઈક સ્થળો એવા હોય છે કે મોન્યુમેન્ટ્સ એવા હોય છે કે સ્થાપત્યો એવા હોય છે કે એમાં માનવ ખુવાર થયો હોય. બહુ મોટો મોટા ભાગના માણસો એની અંદર ખુવાર થયા છે. જેમ કે તાજમહલની જે લોકવાયકા છે આપણે ત્યાં કે તાજમહેલ બાંધવામાં પણ કેટલા કારીગરો મૃત્યુ પામ્યા, એ પણ એક રાજની વાત છે. તો આ બધી વાત આપણને જેમ જેમ આપણે ફરતા જઈએ છીએ, જેમ જેમ પ્રવાસો કરતા જઈએ છીએ, તેમ તેમ આપણે આ બધું જાણતા જઈએ છીએ. અને જેમ જેમ આ પ્રવાસ દ્વારા આપણે જે જાણીએ છીએ તે બાબતોથી આપણી અંદર રહેલું જે છે કુંઠિતતાઓ, જે બધી ગાંઠો છે આપણામાં જાત જાતનું અંદર ભરેલું પડેલું છે, એ બધું બહાર ઠલવાતું જાય અને આપણે વિશાળ હૃદયના બધી સંકુચિતતા દૂર થઈને આપણે પણ વિશાળ મનના થતા જઈએ છે. તો ભારતીબેન બહુ સરસ વાત કરે છે, મને હું રોકી નથી શકતી. 2013 ની અંદર નિબંધ અને હું શબ્દ સૃષ્ટિનો એક વિશેષાંક થયેલો ભારતીબેન, આ તેમાં ભારતીબેન બહુ સરસ વાત લખે છે. હું રોકી નથી શકતી એટલે એ 4 લીટી વાંચીશ. એવો લખે છે કે સાહિત્યના વિવિધ સ્વરૂપોમાં નિબંધ સર્વાધિક મને પ્રિય લાગે છે, કારણ કે એમાં અભિવ્યક્તિનું અપરિમિત આકાશ મળે છે. એમાં કલ્પનાની ઉડાનો હોવા છતાં એનો જમીન સાથેનો સંપર્ક ક્યારેય તૂટતો નથી, એ પ્રકૃતિને સ્પર્શે છે તેટલી જ નાજુકતાથી મનુષ્યને સ્પર્શે છે, એ વાસ્તવિકતાથી જોડાયેલો હોવાથી એની સાથે જીવાતા જીવનનું અનુસંધાન સહજ સધાઈ જાય છે. નિબંધ એક એવી અદ્ભુત ચીજ છે જેમાં હૃદયને ખાલી કરીને પૂર્ણત્વ અનુભવી શકાય છે, એ એક એવું દર્પણ છે. આ મેં ખાસ અંડરલાઈન કરી છે કે એ એક એવું દર્પણ છે કે જેમાં પ્રતિબિંબિત થઈને પોતાને જ પુનઃ આવિષ્કારવાનો અવસર પ્રાપ્ત થાય છે. તો નિબંધ લખતા લખતા પુનઃ પોતાની જાતને આવિષ્કારવાનો આ જે અનુભવ છે ભારતીબેન, તે ખરેખર અમે જ્યારે તમારા પ્રવાસ વર્ણનો વાંચીએ છીએ ત્યારે અમને થતો રહે છે.
આમ તો નિબંધો ઉપર કહેવું હોય તો ઘણું કહેવાય, પણ મને થોડા ટાઇટલ જે છે તે મારે તમને કહેવા છે. નિબંધ વિશે રતિલાલ અનિલ કહે છે કે વિહાર નહીં પણ રખડપટ્ટી કહું હું તો. નિબંધ એટલે પુનર્વિચારની તક. રઘુવીર ચૌધરી એવું કહે છે કે નિબંધ એટલે પુનર્વિચારની તક. તો યજ્ઞેશ દવે કહે છે કે ચિત્તની ઘરે બાહિરે આવન જાવન. નિબંધ પ્રકાર માટે આ એક સરસ મજાના ટાઇટલ જુઓ તમે. મનોહર ત્રિવેદી લખે છે કે ટમટમતા દીવાઓથી આલોકિત અજાણ્યું એક વિશ્વ. અજાણ્યું વિશ્વ જેમાં રોમાન્સ છે, જેમાં વિસ્મય છે, જેમાં કૌતુક છે, બધી કેટલી વાતો ભારતીબેને આપણને કરી. અને ડંકેશ ઓઝા કહે છે કે નિર્બંધ થવાની કળા. આ નિબંધ એટલે નિર્બંધ થવાની કળા, કેવી સરસ વાત કરે છે. અને બકુલ દવે કહે છે કે નવી પગદંડી પર થોડા પગલા. આ બહુ એટલા બધા ગર્ભિત અર્થો લઈને આ ટાઇટલ છે. આજે મને બહુ મજા પડી ગઈ. તો પ્રવીણ દરજી કહે છે કે નિબંધમાં તો બધું જ ચાલે એવું માનનારાઓએ એનો કોથળો બનાવી દીધો. કેટલા કે બધું જ ચાલે નિબંધમાં, એટલે એટલું વિસ્તૃત લખ્યા કરે, જે આવડે તે લખે, બધી જ દિશાઓમાંથી જે મનમાં આવે તે લખે, એક કોથળો બનાવી દીધો છે. પણ હવે એવું નહીં ચાલે. નિબંધને ઓપન ક્લોઝ ફોરમ આ રૂપમાં એને લાવવું પડે નિબંધને. અને જળ બેસલાક કશું જ નિર્વાહ્ય ન બને એવું નિબંધનું રૂપ હવે જોઈશે. અને બીજી એક બહુ સરસ વાત કરીને મારી વાત પૂરી કરીશ. એવો લખે છે કે અહીં રેતીમાં શિલ્પ રચવા જેવો ખેલ છે નિબંધ. રેતીમાં શિલ્પ રચવા જેવો આ ખેલ છે નિબંધ. એટલે મહત્વનું તો એ છે કે સમુદ્રના પાણી શિલ્પ ઉપર ફરી વળે તો પણ શિલ્પ ભૂસાતું નથી. એટલે શિલ્પ ખરું પણ અશ્મી રૂપે, ફોઝિલ રૂપે, મૂર્ત અમૂર્તની સરહદ ઉપર અહીં ઘણી રમત રમાતી હોય છે. આકાશમાં ઉડ્ડયન કરતા પંખીઓની પગલીઓ ખોળવા જેવી વાત, કે પછી પંખીના ટહુકાઓને ચિત્રબદ્ધ કરવાના દુર્ગમ માર્ગ ઉપરથી નિબંધકારે પસાર થવાનું રહે છે. એમ પણ નિબંધ વિશે તો ઘણું બધું કહેવાયું છે. અને નિબંધ લખવો સહેલો નથી, નિબંધ લખવો ખૂબ અઘરો છે. નિબંધમાં અનુકરણ કરવું એટલે કે મરણ. અનુકરણ એટલે મરણ. અનુકરણ નહીં ચાલે. પોતાનું અંદરથી જે મૌલિક છે, જે વાસ્તવિકતા છે, જે તમે જોયું છે, એને શબ્દ દીરે કઈ નવીન રૂપે, કોઈ નવીન ટેકનિકથી, કોઈક નવીન છટાથી તમે એને મૂકો તો જ એનો પ્રભાવ, સુગંધ એટલે કે મેક પ્રસરાવી શકે. નહીતર ઘણા બધા ફ્લોપ નિબંધો પણ આજે લખાયા કરે છે પેપરોમાં, ન્યૂઝપેપરોમાં. પણ દસ્તાવેજીકરણ, ઐતિહાસિક પુરાવા સાથેનું દસ્તાવેજીકરણ અને આ હૃદય સુધી પહોંચે એવા નિબંધો બહુ ઓછા જોવા મળે છે. તો આજે તો સંઘેડાઘાટ જો કોઈ નિબંધ આપણને આપ્યા હોય, પ્રવાસ નિબંધો, તો ભારતીબેને આપ્યા છે એવું આપણે ગૌરવ અને આનંદપૂર્વક 100% કહી શકીએ. કારણ કે એમણે શું કર્યું છે કે એમણે લઈના ભાતીગળ રૂપો પ્રમાણ્યા છે. જરૂર પડે ત્યાં પુરાકલ્પનો, અવણવાણી શૈલીના વિવિધ રૂપો, આ બધું એમણે પ્રયોજ્યું છે. સતત ખેડાણ કર્યું છે, સતત નાવીન્ય લાવ્યા છે. અને સર્જનાત્મકતા માટેના જે કંઈક સાધનો છે, વિવિધ રૂપો છે, વિવિધ આયામો છે, એનો ઉપયોગ કરીને ભારતીબેને ખૂબ સરસ પ્રવાસ નિબંધો આપ્યા છે. શૈલીની વિવિધતા છે એમની પાસે, અભિવ્યક્તિ છે, ચિંતન છે, સંવેદના છે. એમના નિબંધોમાં સર્જનાત્મકતા ભરેલી પડેલી છે. વિષય વસ્તુનું ભાથું છે, દ્રષ્ટિ છે, ભાષા કર્મનું નાવીન્ય છે. અને યથોચિત જે તે પ્રકારમાં ક્યાં કયો વસ્તુનું સમન્વય કરવું, ક્યાં ઉપયોગ કરવો, કઈ વસ્તુનો ઉપયોગ કરવો, તો એ બધું જ એમને ખબર છે યથોચિત. અને એને કારણે એમના તમામ પ્રવાસ નિબંધો ઉત્તમ નિબંધો બની રહ્યા છે. અને આપણે એને માટે આનંદ અને ગૌરવની લાગણી એક અનુભવીએ છીએ. અને આનાથી પણ બીજા વિશેષ જે તે દેશોમાં
ભારતીબેન પ્રવાસ કરતા રહે, જે બાકી છે એ પણ, અને આપણને આવા સરસ સરસ પ્રવાસ નિબંધોમાં આપણને પુસ્તક રૂપે પણ મળતા રહે, અને આવી રીતે વક્તવ્ય પણ આપણને ભારતીબેન તરફથી મળતું રહે. આ પ્રવાસ નિબંધો અને એની સાથે સાથે લલિત નિબંધો, ચિંતનાત્મક નિબંધો, ચરિત્ર નિબંધો, સંસ્મરણાત્મક નિબંધો, આ બધું જ ભારતીબેન તો આપણને આપી શકે એમ છે. એટલે હવે પછીના ભવિષ્યમાં ભારતીબેન આપણને આ નિબંધના જે તમામ પ્રકારો છે એ પ્રકારોમાં ઉત્કૃષ્ટ પ્રદાન આપણને આપે તો ધન્ય ધન્ય થઈ જવાય. અત્યારે તો હું આજે તો એમના વક્તવ્ય માટે અને એમના આવેલા તમામ પુસ્તકો માટે, એમને મળેલા તમામ ઇનામો અકરામો માટે આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. ધન્યવાદ ભારતીબેન, તમે નર્મદ સાહિત્ય સભાના મંચ ઉપર આજે આવ્યા અને ખૂબ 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 સરસ વક્તવ્ય આપ્યું. ધન્યવાદ, આભાર, આભાર. થેન્ક યુ વેરી મચ પ્રજ્ઞાબેન. તો મિત્રો, આજે આ એક યાદગાર સાંજ રહી કે જ્યારે એક સુરતજીને માટે હંમેશા ગૌરવ લઈ શકે તેવા પાઠકજીની સ્મૃતિ વ્યાખ્યાન માળામાં આપણે ડોક્ટર ભારતીબેનને મેળવી શક્યા. કેટલી અદ્ભુત વાતો, પ્રવાસ, હા, આ નર્મદ સાહિત્ય સભા તરફથી આપણે ભારતીબેનને આ એક સરસ મજાનું પ્રતીક મોકલ્યું છે. વી આર સો હેપી ભારતીબેન, યુ હેવ ઇટ, અને તમે એને દર્શાવી પણ રહ્યા છો. સો નાઇસ ઓફ યુ. અને અમે આ એ એક સ્મૃતિ છે અને એની સાથે એક એવો વાયદો છે કે તમે અમને વારંવાર આ રીતે મળતા રહેશો. અને તમારી પાસે કેટલી બધી સ્મૃતિઓ છે, તમે કેટલું બધું લખ્યું છે, અને તે બધાને સંકલિત કરીને તમારે જ્યારે થોડી મિનિટમાં રજૂ કરવાનું હોય તે છતાં પણ તમે એને આટલું બધું સુંદર, આટલા લાગવથી રજૂ કરી શકો છો, એ પોતે પણ એક બહુ જ ગૌરવપ્રદ ઘટના છે. તમને, રાજીવ સરને અને તમને સૌને, તમારા સંતાનોને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. બસ આપ પ્રવાસ કરતા રહો, કારણ કે પ્રજ્ઞાબેનની સાથે હું પણ જોડાઉં છું કે અમે પ્રવાસ કરીએ એના કરતા તમે કરેલા પ્રવાસના વર્ણન વાંચવાનો વધારે આનંદ છે અને અમને આ રીતે જણાવતા. તમારો ખૂબ ખૂબ આભાર. શ્રોતા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આ એક અવિસ્મરણીય અને એક આદર્શ પ્રવચન કેવું હોઈ શકે તે, તેઓ નિબંધના તો માહિર છે, પણ તમે જુઓ કે આટલી ઓછી મિનિટોમાં જીવનની કેટલી બધી વાતો એમણે આપણી સાથે કરી અને તે કેટલી સરળતાથી કરી. તો આપણે આપણા પ્રવાસોના વર્ણન કરતા કલાકો લેતા હોઈએ છીએ, તેની સરખામણીમાં એમણે મહિનાઓ અને વર્ષોના પ્રવાસની વાતો મિનિટોમાં આપણી સામે કરી. આ કેટલી મોટી વાત છે. અમે પ્રણામ કરીએ છીએ તમારી આ સર્જનશીલતાના, તમારી જે સેન્સિટિવિટી છે તેને માટે પણ વંદન. તમારા જે મેસેજીસ છે, જગત એ દિશામાં જાય, યુદ્ધને બદલે પ્રેમની દિશામાં જાય, માનવજાત એકબીજાને સમજવાની દ્રષ્ટાઓને ભાષાઓમાં આપણે ન રહીએ પણ માનવના મનથી મન સુધી નો કોમ્યુનિકેશન કરતા થઈએ, કેટલી બધી સરસ વાતો આપે કરી. ખૂબ ખૂબ પ્રણામ. મિત્રો, આ સભાને પૂરી કરીએ તે પહેલાં મારે એક વિનંતી કરવાની છે કે ભારતીબેનનું આ યાદગાર પ્રવચન આપણે એનું રેકોર્ડિંગ પણ કરીશું. એમની લાગણી છે તે પ્રમાણે જે છેલ્લી ફિલ્મ છે તે સિવાયનો આખો ભાગ આપ ફરીથી જોઈ પણ શકશો. હું એનું ઓડિયો રૂપાંતર પણ ભારતીબેનની પરમિશનથી કરીશ, અમે માય રેડિયો પર પણ એને પ્રસારિત પણ કરીશું જેથી વધારેને વધારે મિત્રો સુધી પહોંચી શકે. અને તમારા જેવા પ્રવાસીઓને સાંભળીએ છીએ ત્યારે પ્રવાસ કેવો હોવો જોઈએ તેનો પણ મેસેજ મળે છે અમને, એટલે એ એક જાતનું સામાજિક શિક્ષણ છે. ખૂબ ખૂબ આભાર અમારી સાથે રહેવા બદલ. પ્રજ્ઞાબેન, આપનો પણ ખૂબ આભાર. આપે ખૂબ સરસ પ્રમુખીય નિવેદન પણ કેટલું સરસ રીતે કર્યું. યામિનીબેન, આપનો આભાર. આપણે બધો તો નર્મદ સાહિત્ય સભાનો પરિવાર છીએ. ભારતીબેને પહેલે દિવસે, હું તો ઘરની છું, મને કંઈ પ્રતીક ચિહ્ન પણ ક્યાં આપવાનું, આઈ એમ ફેમિલી મેમ્બર. અને કેટલી સરસ એમની ભાવના.